कृष्ण हरे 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 राम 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 हरे हरे। हरे कृष्ण माताजी, दंडवत प्रणाम। हरे कृष्ण माताजी, सादर प्रणाम, खूब धन्यवाद माताजी। हरे कृष्ण। यस, आप સૌનું ખૂબ હૃદયપૂર્વકનું સ્વાગત છે. આપણું બધું કમ્પ્લીટ થઈ ગયું છે. યસ, જીવેશ્વર કૃષ્ણ માતાજી, હરે કૃષ્ણ માતાજી. તો આપ સૌનું ખૂબ હૃદયપૂર્વકનું સ્વાગત છે શ્રી શ્રી રાધા ગોવિંદા મંદિર ઇસ્કોન મેંગલુરુ તરફથી. આજે આપણે સૌ અધ્યાય છેલ્લો અને 18મા અધ્યાયની ચર્ચાઓ કરવા માટે આજે સૌ આપણે મળી રહ્યા છીએ. આપણે શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં વંદન કરીને, શ્રીલા પ્રભુપાદજીના ચરણોમાં વંદન કરીને આજના અધ્યાયની શરૂઆત કરીશું. શ્રી શ્રી રાધા ગોવિંદ કી જય, શ્રીલા પ્રભુપાદ કી જય. ओम अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्रीगुरुवे नमः। श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकं। वन्देऽहं श्रीगुरोः श्रीयुतापदकमलं श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्ण चैतन्यदेवं श्रीराधा कृष्णपादान् सहगण ललिता श्रीविशाखान्वितांश्च। हे कृष्णा करुणा सिंधो दीनबंधो जगत्पते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते। तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। नमः ॐ विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामिनीति नामिने। नमस्ते सरस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवास आदि गौर भक्त वृंद। हरे कृष्णा कृष्ण हरे राम हरे राम हरे हरे कृष्णा। આપ સૌનું हरे कृष्ण। સ્વાગત છે. જે લોકો મને જોઈ રહ્યા છે, વિનંતી માતાજી, માનસી માતાજી, હિરલ માતાજી, અયાંશ પ્રભુ. અચ્છા, આજે તો દિત્યા માતાજી છે. અયાંશ પ્રભુજી ક્યાં ગયા? પછી મેઘા માતાજી, હરે કૃષ્ણ માતાજી, हरे कृष्ण माताजी। હરે કૃષ્ણ. આશા માતાજી, माताजी। હરે કૃષ્ણ અયાંશ પ્રભુજી. અને જે લોકો વિડીયો ઓફ કરીને પણ જોડાયા છે તે સૌનું ખૂબ હૃદયપૂર્વકનું સ્વાગત છે. છેલ્લો દિવસ છે, છેલ્લો અધ્યાય છે. આજે ભગવાન આપણને લાસ્ટમાં કહે છે જે આપણે કરવાનું છે ને, તારે તારી ઈચ્છા જે છે તારે કરવાનું છે. બરાબર. ખૂબ સરસ એક અધ્યાય છે, 18મો અધ્યાય, જે કહેવાય કે ભાગવત ગીતા જે આપણી છે એના અંદર સૌથી લોંગેસ્ટ ચેપ્ટર છે, સૌથી વધારે શ્લોક ધરાવતો આ ચેપ્ટર છે. આમ જોવા જઈએ તો આપણો ગઈકાલનું જે ચેપ્ટર હતું ત્યાં સુધી ભગવદ્ ગીતા કમ્પ્લીટ થઈ ગઈ છે. પરંતુ હવે જે આજનો જે અધ્યાય છે ને એના અંદર મોસ્ટલી શું હશે, બધું જ રિવિઝન હશે. કેમ? કારણ કે ભગવાન
ભગવાનને ખબર છે આપણે કેવા છે, આપણને તો શું કહેવાય આગળના 5 અધ્યાયના નામ પણ ના ખબર હોય તો એને અધ્યાયના અંદર શું હશે કેવી રીતે ખબર હશે? એટલે ભગવાનને ખબર હતી એટલે આપણા માટે 18મો અધ્યાય એમને આપી દીધો કે લે બેટા તું છે ને ભૂલી જઈશ એટલા માટે આ તને બધું જ અહીંયા ગાડી આપી દઉં છું. બીજા અધ્યાયમાં પણ બધું આપ્યું. એ વખતે એમને ખબર હતી કે આ ખીચડી જ બનાવશે અને કઈ કરશે નહીં, એટલે આપણને બધું ધીરે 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 બધા ચેપ્ટરમાં બધું કરાવ્યું. બરાબર? ઓકે. હા જીવેશ્વર પ્રભુજીએ અનાઉન્સમેન્ટ કરી દઈશું. થેન્ક યુ પ્રભુજી. હા ને તો એ વખતે બીજા અધ્યાયમાં આપણને શું કહેવાય કે બધું જ આપી દીધું. પછી કે ના મારો છોકરો છે ને આ શું કહેવાય એમ પણ આપણે ભગવાન સાથે લડાઈને આયા છે, ભગોડા છીએ આપણે, ભાગીને આયા છે. હું જે કહીશ ને એના અંદર એને ખબર પડવાની નથી. એટલે આપણને ત્રીજો, ચોથો, પાંચમો, છઠ્ઠો, સાતમો, આઠમો, 9, 10, 11, 12, 13, 17 કરતા આપણાને બધા અધ્યાયના અંદર બધું ડિટેલના અંદર ભગવાને આપણને કીધું. અને પછી છેલ્લે ફરીથી કે આ છે તો ભગોડો ને એને કઈ ખબર પડશે નહીં એટલે ચાલ ને એકવાર રિવિઝન જ કરાવી દઉં. હા ને તો એટલા માટે આજે 18મો જે અધ્યાય છે એના અંદર શું છે આપણું રિવિઝન છે, જે આપણે 1 થી ને 17 અધ્યાયના અંદર જે કાંઈ પણ આપણે જોયું એ છે. બરાબર? હવે મારે તમને પ્રશ્ન પૂછવો છે. જો આજનો તો લોંગેસ્ટ ચેપ્ટર છે, બરાબર, એટલે થોડોક સમય આપણો વધારે જશે. પણ હવે શું કહેવાય ભગવાન આટલું બધું આપણા માટે કરે છે તો આપણે પણ કંઈક તો કરવું જોઈએ ને, હે ને? તો એના માટે એક પ્રશ્ન તો હોય કે ના હોય? બોલો. લેવો જોઈએ ને. કેટલા તૈયાર છે પહેલા મને ખાલી હેન્ડ રેઝ કરો. પ્રશ્નનો જવાબ આપવા માટે કેટલા તૈયાર છે? બસ એક જ જણ, 2. બસ બાકી બધાને કોન્ફિડન્સ જ નથી કે હું આન્સર આપી શકીશ એમ? યસ, મેઘા માતાજી એમનો પેલો હેન્ડ રેઝ કરે છે. ડિજિટલ હેન્ડ રેઝ કરો. બસ 2 જ જણા. બાકી બધાને ભગવદ્ ગીતામાં ખબર ના પડી? અરે ભગવદ્ ગીતામાં ના ખબર પડી હોય ભગવાન પર શ્રદ્ધા નથી? હા, આટલું મોટું આપણે આટલી બધી શ્રદ્ધાઓ ભણ્યા. આરતી માતાજીએ હેન્ડ રેઝ કર્યો છે, આંગળી ઊંચી કરી છે એમને. ના હું એમ આંગળી ઊંચી કરું. તો નથી માતાજી. હા, નેટવર્ક નથી. એવું છે? કઈ વાંધો નહીં. તો આપણે પ્રશ્ન પૂછીએ. બરાબર? 1 થી 17 અધ્યાયના નામ કોને આવડે છે? બહુ અઘરો પ્રશ્ન છે આ તો. ક્યાં પૂછી દીધો, ક્યાં હેન્ડ રેઝ કરી દીધો અમે આન્સર આપવા માટે? હે, ફસાઈ ગયા ખોટા. બોલો માનસી માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. પહેલો અધ્યાયનું નામ હતું કુરુક્ષેત્રની યુદ્ધભૂમિ પર સૈન્ય નિરીક્ષણ, ગીતાનો સાર, કર્મયોગ, દિવ્ય જ્ઞાન, કર્મયોગ, કૃષ્ણ ભાવનામૃત કર્મયોગ, ધ્યાન યોગ, પરમેશ્વરનું જ્ઞાન, ભગવત પ્રાપ્તિ, પરમ ગુહ્ય જ્ઞાન, પરમેશ્વરનું ઐશ્વર્ય, વિશ્વરૂપ દર્શન, ભક્તિ યોગ, પ્રકૃતિ, પુરુષ અને ચેતના, પ્રકૃતિના 3 ગુણો, પુરુષોત્તમ યોગ, દેવી તથા આસુરી પ્રકૃતિ, અને કાલે ભણ્યા શ્રદ્ધાના વિભાગો. હરે કૃષ્ણ. હરી બોલ. હે ને ખૂબ બિગ હરી બોલ માતાજી માટે. એકદમ સરસ. હે ને? શ્રદ્ધાત્રય વિભાગ યોગ ગઈકાલે આપણે જોયું. ચાલો બીજા કોઈને ટ્રાય કરવું છે? 1 થી 17 નહીં, 1 થી 5, 1 થી 10, 1 થી 12. કોઈને ટ્રાય કરવું છે? એવું ના, જો આજે છેલ્લો દિવસ છે પછી કોઈ તમને પ્રશ્ન નહીં પૂછે. પછી એવું ના થાય કે મારું મનનું મનમાં જ રહી ગયું, મારે તો હેન્ડ રેઝ કરવો હતો પણ પેલું મને આવડ્યું જ ના હેન્ડ રેઝ કરતા, તો એમને માઇક અનમ્યુટ કરીને બોલી શકો. હા, પછી એવું ના થાય કે મારે તો બોલવું હતું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. માતાજી હું ટ્રાય કરું? ચોક્કસ માતાજી કરો. પહેલો અધ્યાય કુરુક્ષેત્ર સૈન્ય નિરીક્ષણ, ગીતાનો સાર, કર્મયોગ, દિવ્ય જ્ઞાન. 5મો અધ્યાય કર્મયોગ, કર્મ કૃષ્ણ ભાવ કર્મ. 6ઠ્ઠો ધ્યાન યોગ, 7મો પરમેશ્વરનું જ્ઞાન, 8મો અક્ષર બ્રહ્મ, પછી 9મો ગુહ્ય જ્ઞાન, 10મો પરમેશ્વરનું ઐશ્વર્ય,
વિભૂતિ યોગ, અને વિશ્વરૂપ દર્શન 11મો અધ્યાય, 12મો ભક્તિ યોગ, 13મો પ્રકૃતિના 3 પુરુષો, પ્રકૃતિના 3 ગુણો. ગુણો, સોરી આવું થાય. પછી ઓકે, પુરુષોત્તમ યોગ, દેવાસુર સંપત વિભાગ યોગ, 16મો અધ્યાય આસુરી પ્રકૃતિ, 17મો શ્રદ્ધાના વિભાગો. હરી બોલ. અને 18મો લખ્યો છે મોક્ષ સંન્યાસ યોગ. એટલા માટે જ મેં ખોલીને રાખું છું માતાજી, નહીં તો હું સ્ક્રીન ઓફ કરી દઉં અને અનશેર કરી દઉં, કારણ કે ખબર પડે તમને 18મો આ છે એમ. હા સાચી વાત છે. હરી બોલ. હા, ખૂબ સરસ. માનસી માતાજી અને આપડા કયા માતાજી હતા? હેતલ માતાજી ને? હાજી. હા, અને તો તમે બંને ખૂબ સારી રીતે મતલબ આન્સર આપ્યા છે. થોડી ભૂલ પડે વાંધો નહીં, ધીરે ધીરે જેમ અત્યારે લેવલ 1 પહેલી વાર, બીજી વાર, ત્રીજી વાર, ચોથી વાર એવી રીતે કરીશું તો આપણને ખબર પડશે. ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. કેમ ખબર? કારણ કે એના નામના અંદર જ પ્રભુપાદની ભગવદ્ ગીતા આપણે જ્યારે વાંચીએ છીએ ને, એના નામના અંદર જ આપણને એનું કન્ટેન્ટ ખબર પડે. એટલા માટે નામ બહુ ઇમ્પોર્ટન્ટ છે. બરાબર? અત્યારે આપણા બધાના કેમ નામ છે આપણને ખબર હોય કે ભાઈ હા કિંજલ માતાજી એટલે હા ભાઈ એમનું આવું હશે, માનસી માતાજી એટલે આવા જ હશે, આરતી માતાજી એટલે આવા જ હશે. એમનું નામ જ ના ખબર હોય તો એમની ક્વોલિટી ક્યાંથી ખબર પડે? હા ને? તો એટલા માટે આપણે નામ જે મતલબ એ કરીશું તો આપણને થોડુંક આઈડિયા આવશે એના અંદર શું છે. યસ, હિરલ માતાજી આપનો હેન્ડ રેઝ છે. માતાજી બોલું હું, મને યાદ આવે એટલા. ઓકે માતાજી, ચાલો બોલી લો, પછી આપણે ચાલુ કરીએ. આજે ચાલુ બી કરવાનું છે, તમે બહુ લેટ હેન્ડ રેઝ કર્યો છે. કઈ નહીં, બોલો ચાલો. મનનું મનમાં ના રાખીએ ને. હા, પેલો કુરુક્ષેત્ર યુદ્ધ ભૂમિ ઉપર સૈન્ય નિરીક્ષણ, બીજો ગીતાનો સાર, પછી ત્રીજો કર્મયોગ, ચોથું દિવ્ય જ્ઞાન, 5મો કૃષ્ણ ભાવના યુક્ત કર્મ, 6ઠો ધ્યાન યોગ, 7મું પરમેશ્વરનું જ્ઞાન, 8મો ભગવત પ્રાપ્તિ, 9મો પરમેશ્વરનું ઐશ્વર્ય, પછી 10મો યાદ નથી આવતો. 10મો માતાજી કઈ વાંધો નહીં માતાજી. અને પરમેશ્વરનું ગુહ્ય જ્ઞાન, પરમેશ્વરનું ઐશ્વર્ય, પછી પરમ ગુહ્ય જ્ઞાન. હા, પરમેશ્વરી વિશ્વ દર્શન. વિશ્વ દર્શન, પછી પરમ ગુહ્ય જ્ઞાન, પછી પ્રકૃતિ. માતાજી તમે ઉલટું કરો છો. પરમ ગુહ્ય જ્ઞાન કયો નંબરનું ચેપ્ટર છે? બોલો. 10મા નંબરનું. યાદ કેવી રીતે રાખવાનું ખબર? પરમ ગુહ્ય એટલે બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. ઇમ્પોર્ટન્ટ વસ્તુ ક્યાં હોય? સૌથી વચ્ચે હોય. તો આપણા ભગવદ્ ગીતાનો સૌથી વચ્ચે વાળો ચેપ્ટર એટલે 9મું ચેપ્ટર. હે ને? આપણે એવી રીતે યાદ રાખવાનું. ઓકે, ચાલો માતાજી, થેન્ક યુ માતાજી. તમે પ્રયાસ પણ કર્યો અને ખૂબ સારું કે શું કહે, જોયા વગર આટલી રીતે મતલબ મગજમાં મનોમંથન કરી અને તમે પ્રયાસ કર્યા. ખૂબ ખૂબ ધન્યવાદ હેતલ માતાજી, હિરલ માતાજી અને માનસી માતાજી. તો ચાલો આપણે ફટાફટ આજના અધ્યાય તરફ આગળ વધીએ, કારણ કે થોડો લાંબો પણ છે. બરાબર? પછી બધાને ભૂખ લાગી જશે, ઊંઘ આવશે, એટલે સુઈ જઈશું પાછા. અને આજનો અધ્યાય ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. આજનો અધ્યાય આપણે જો બરાબર ધ્યાનથી નહીં સાંભળીએ કે પરસીવ નહીં કરીએ તો આટલા 17 દિવસ રોજ એક કલાક આપણે કાઢીએ અને બધું પાણીમાં જશે. એટલે ખૂબ ઇમ્પોર્ટન્ટ છે, ધ્યાનથી સાંભળવાનું છે. 18મો અધ્યાય મોક્ષ સંન્યાસીઓ. ઘણા બધા લોકો મોક્ષ માટે એટલે કે મૃત્યુના સમયે ને બધા એ વખતે પણ આનું પઠન ને એવું બધું કરતા હોય છે. બરાબર? તો અહીંયા આગળ અર્જુનજીનો એક પ્રશ્ન છે. શું પ્રશ્ન છે કે હે મહાબાહુ, હું સંન્યાસ એટલે કે ત્યાગનો ઉદ્દેશ જાણવા ઈચ્છું છું, અને હે કેશી નિષેધન, હે ઋષિકેશ, હું ત્યાગમય જીવન એટલે કે સંન્યાસ આશ્રમ વિશે પણ જાણવા ઈચ્છું છું. બરાબર? અહીંયા આગળ આમ તો ભગવાને બધું જ કહી દીધું છે. અહીંયા અર્જુનજી ભગવાનને 3 વખત ભગવાનના નામથી સંબોધે છે. આખી ભગવદ્ ગીતામાં એક જ એવો શ્લોક છે જ્યાં આગળ અર્જુનજી ભગવાનને 3 વખત એમના ભગવાનના નામથી સંબોધે છે. બરાબર? કયા કયા છે? બોલો, કયા કયા નામ છે આના અંદર ભગવાનના? ઋષિકેશ, એક ઋષિકેશ છે, એક માધવ છે, આમ તો ઘણા બધા છે. માધવના આ શ્લોકમાં કયા 3 નામથી?
ઓકે. હા હમ તમારી સામે જ છે સ્ક્રીન ઉપર. ઓકે. મહાબાહો મહાબાહો મહાબાહુ ઋષિકેશ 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 અને કેશીની શોધન. સુદન બરાબર. 3 નામથી અર્જુનજી અહીંયા ગાડી ભગવાન બોલે છે. બરાબર. કયા છે? મહાબાહુ, કેશીનિષેધન અને ઋષિકેશ. શું જાણવા માંગે છે અહીંયા ગાડી એમની પાસેથી? સંન્યાસ એટલે કે ત્યાગનો ઉદ્દેશ જાણો, કે ત્યાગ કેમ કરવું છે, એનો અલ્ટિમેટ ગોલ શું છે, ત્યાગ કરવું કેમ છે, બરાબર એ જાણવા ઈચ્છે છે. અને બીજું કે ત્યાગમય જીવન એટલે કે આ સંન્યાસ આશ્રમ વિશે પણ જાણવા ઈચ્છે છે. બરાબર. ત્યાગ કરવો કેમ છે અને ત્યાગ કરવા માટે જે સંન્યાસ લઈએ છે એ જીવન પણ કેવું હોવું જોઈએ, બરાબર એના વિશેની અહીંયા ગાડી અર્જુનજી પૃચ્છા કરે છે. હવે કહે છે ભગવાન એમને જવાબ આપે છે. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, ભૌતિક ઈચ્છા પર આધારિત કાર્યોના પરિત્યાગને વિદ્વાનો સંન્યાસ કહે છે અને સર્વ કર્મોના ફળ ત્યાગને બુદ્ધિશાળી લોકો ત્યાગ કહે છે. બરાબર. ત્યાગની ડેફિનેશન શું છે કે જે ભૌતિક ઈચ્છા ઉપર આધારિત કાર્યો જે હોય છે, બરાબર ને, કે રોજ આપણે ફેમિલી સાથે રહેવું, ખાવું, પીવું, આ બધું, એ બધી જ વસ્તુનો પરિત્યાગ એટલે એ બધાને છોડી દેવું, તો વિદ્વાનો આને શું કે છે? સંન્યાસ એટલે કે છોડો ઘર બાર ચલો હરિદ્વાર. હે ને, અત્યારે આપણે જોઈએ છે મહાકુંભના અંદર ઘણા બધા એવા આવે છે ને ત્યાગી લોકો, બરાબર. ઘણા બધા એ લોકો કેટલા કેટલા વર્ષોથી તપ ને એવું બધું કરતા હોય છે, નથી ખાતા. ઘણા બધા લોકો ખાલી પાણી પર જીવે છે, ઘણા બધા લોકો ખાલી હવા ઉપર જીવે છે, એને કેટલી બધી સિદ્ધિઓ લોકોએ પ્રાપ્ત કરી છે. તો અહીંયા ગાડી એને કહે છે કે વિદ્વાનો જે છે, વિદ્વાનો એટલે કે જે લોકોની પાસે જ્ઞાન છે, બરાબર. હવે જ્ઞાન અહીંયા ગાડી ભગવાનની એનું જ્ઞાન નથી, બરાબર ને, કે જે વિદ્વાનો એને સંન્યાસ કહે છે. પરંતુ જે બુદ્ધિશાળી લોકો છે, બરાબર, સૌથી ઇમ્પોર્ટન્ટ, વિદ્વાન કરતા પણ વિદ્વાન એટલે ભણી ગણીને પંડિત થઈ જવું એને વિદ્વાન કહેવાય. પરંતુ બુદ્ધિશાળી તો એનાથી પણ ઉપર આવે, બરાબર ને. બુદ્ધિશાળી એના અંદર આપણે ભગવાને આપણને એના પણ શું આપ્યા છે? લક્ષણો કેવા હોય? વિનમ્ર હોય. આ તે અલ્ટિમેટ ગોલ એને ખબર હોય કે આ જીવનનો અંતિમ લક્ષ્ય શું છે, હે ને. તો ભક્તિ છે એને ખબર હોય, તો એ છે વિદ્વાન. બુદ્ધિશાળી એ છે બુદ્ધિશાળી વ્યક્તિ, બરાબર. તો બુદ્ધિશાળી વ્યક્તિ સંન્યાસ કોને કહે છે? તો સર્વ કર્મોના ફળના ત્યાગને, બરાબર. કર્મ કરવાનું છે પરંતુ એના ફળનો જે છે ત્યાગ કરવાનો છે, એનું સમર્પણ ભગવાનને કરવાનું છે. હવે એક વસ્તુ વિચારો કે આપણી પાસે એવું કઈ વસ્તુ છે કે જેનો આપણે ત્યાગ કરી શકીએ? બોલો, છે કોઈની પાસે કોઈ એવી વસ્તુ કે તમે એનો ત્યાગ કરી શકો? તમારું પોતાનું છે? આપણું પોતાનું કશું નથી, બરાબર ને. આ શરીર આપણું નથી, આ શું કે આપણું ફેમિલી આપણું નથી, આપણે જ્યાં રહીએ છીએ આપણું નથી. એ બધી જ વસ્તુ તો ભગવાને આપણને આપેલી છે. આગળ આપણે એક ફ્રૂટના ઝાડથી આપણે શું કે ખેતરથી આપણે એ કર્યું હતું ને, બરાબર, પેલું કેરી વાળું જે ઉદાહરણ હતું, બરાબર. બધું પાણી આપે છે, બધું આપે છે, અને ફળ, બરાબર, 5મા અધ્યાયના અંદર આપણે જોયું, હે ને. તો એ જે છે કે આપણું કામ છે અહીંયા ગાડી આપણે જસ્ટ આપણા ગોલને એચીવ કરવા માટે આપણને આ શરીર ને બધું મળ્યું છે. તો એ વસ્તુનો હવે મારી પાસે મારું કઈ છે જ નથી, તો હું એનો ત્યાગ કરી કેવી રીતે શકું? મારું હોય તો હું એને કોઈકને આપી શકું ને, બરાબર. તો મારે એના ઉપર મારી જે કહેવાય ને કે પેલું મારું જ છે, બરાબર. તો હું કોઈકને આપી શકું, પરંતુ અહીંયા મારું કશું છે જ નથી, તો હું કોઈકને શું આપી શકું? તો એનો ત્યાગ કેવી રીતે કરી શકાય? અશક્ય છે, બરાબર. પરંતુ આપણે અહીંયા ગાડી આવ્યા છે માત્ર કર્મ કરવા માટે, બરાબર. એક મીડિયમ છે આ, કે આપણે આપણો ગોલ અચીવ કરવાનો છે, તો આ રસ્તો છે કે ભાઈ આ રસ્તા પરથી આપણે ભગવત ધામ પહોંચવાનું છે. તો એ રસ્તા ઉપર આપણે ચાલવું તો પડશે ને. ચાલ્યા વગર તો આપણને ભગવત ધામ મળવાનું નથી, બરાબર. તો અહીંયા ગાડી એવું જ કહે છે કે બુદ્ધિશાળી લોકો શું કરે છે? કર્મ કરે છે, પરંતુ એના ફળ જે છે એનો ત્યાગ કરે છે, અને એ જ છે સાચો સંન્યાસી છે. આની ડેફિનેશન આપણને આગળ પણ ભગવાને આપી દીધી છે, બરાબર. શ્રીલ પ્રભુપાદ છે, કેટલા બધા આચાર્યો છે, શું કરે છે? આપણને લાગે છે કે આપણા જેવા જ છે, હે ને. ઇસ્કોનના અંદર ઘણા બધા સંન્યાસી ને બધા છે, આપણને લાગે કે ભાઈ એ લોકો આપણા જેમ જ કામ કરે છે, પરંતુ એ લોકો ભગવાન માટે એમને શું કહેવાય, કઈ હોતું જ નથી કે મારે એના પ્રત્યે કોઈક હોય, એને ઈચ્છા હોય, એવું કશું જ નથી હોતું. એ શું કરે છે? ભગવાન માટે કાર્ય કરે છે, અને એના પાછળ એનું જે પણ રિઝલ્ટ આવે એ ભગવાનને અર્પણ કરે છે, બરાબર. પછી હવે યજ્ઞ, દાન તથા તપના કાર્યોનો કદાપી ત્યાગ ન કરવો જોઈએ. ભગવાન અહીંયા આગળ કહે છે શું કરવું જોઈએ આપણે? તો ક્યારે પણ યજ્ઞ, દાન તથા તપ એનો આપણે ત્યાગ ક્યારેય કરવો જોઈએ નહીં. તમે કોઈ પણ આશ્રમમાં હોય, તમારે આટલી વસ્તુઓનો ત્યાગ ક્યારેય નહીં કરવાનો, બરાબર. ભલે ને પછી તમે પેલું ઘર બાર છોડો હરિદ્વાર વાળું કરો કે કંઈ પણ કરો, બરાબર, તો પણ આટલી વસ્તુનો ત્યાગ ના કરવો જોઈએ. હવે આના અંદર જે છે દાન,
બરાબર. તો દાન છે, તો દાન બીજા બધા આશ્રમના લોકો તો કરી નથી શકવાના, એ માત્ર ને માત્ર ગૃહસ્થ જ કરી શકશે. બરાબર. આપણે ગઈકાલે પણ વાત કરી હતી એ રીતે. તો એ કોણ છે? એ ગૃહસ્થનો ધર્મ છે. શું? દાન કરવાનો. બરાબર. પછી યજ્ઞ. યજ્ઞ આપણે શું કરીશું? આપણે જપ યજ્ઞ રોજ કરીએ છીએ. પછી તપ, શારીરિક તપ આપણે ગઈકાલે બધા જોયા ને, શારીરિક તપ જોયા, મનના તપ જોયા, તો એ રીતે વાણીના તપ જોયા. તો એ બધા તપ જે છે, તો માટે યજ્ઞ, દાન અને તપ એનો ક્યારેય ત્યાગ કરવો જોઈએ નહીં. આપણે આ વસ્તુ કરતું જ રહેવું જોઈએ, કરતું જ રહેવું. રોજ યજ્ઞ કરીએ છીએ, દાન, બરાબર. કોઈક શુભ અવસર હોય ત્યારે આપણે એના દાન કરવા જોઈએ, તપ કરવા જોઈએ, બરાબર. પરિક્રમાઓ કરવા જોઈએ, ભગવાનના દર્શન કરવા જવા જોઈએ. અત્યારે જ આપણી સુંદર મજાની, બરાબર, વૃંદાવન યાત્રા આવી રહી છે. પછી આપણી શું કહેવાય, દ્વારિકાની યાત્રા આવી રહી છે. અને તો એના અંદર આપણે જોર શોરોથી આપણે એના અંદર પાર્ટિસિપેટ કરવું જોઈએ ને જવું જોઈએ. આપણી ભક્તિના અંદર વધારો થશે. બરાબર. પછી છે તે અવશ્ય કરવા જોઈએ. ખરેખર યજ્ઞ, દાન તથા તપ એ મહાત્માઓને પણ શુદ્ધ કરે છે. બરાબર. શુદ્ધિકરણની પ્રક્રિયા છે. ઘણા બધાને એવું લાગે કે ભાઈ તમે તો શું આવી રીતે કરો છો, અને પછી છેલ્લે તો આવું જ કહો છો કે દાન કરો, દાન કરો, દાન કરો. બટ અહીંયા ગાડી આપણે જે જ્ઞાન લઈ રહ્યા છે, બરાબર, જ્ઞાન તો અર્જિત કરી રહ્યા છે ભગવત ધામ જવા માટેનું, ભક્તિ પ્રાપ્ત કરવા માટેનું. પરંતુ અહીંયા આપણે જ વિચારીએ કે આપણે 18 દિવસ સાંભળીએ છીએ. હવે 18 દિવસના ક્લાસ પૂરા થઈ જશે, એના પછી આપણે ડેલી જ્યાં સુધી સાંભળીએ છીએ એ કેટલો ટાઈમ રહે આપણી સાથે? 2 કલાક, 4 કલાક, 1 દિવસ સુધી. બરાબર. પછી જેવું બંધ થશે એવું આપણું પાછું ચાલુ થઈ જશે. કેમ? કારણ કે ભૌતિક પ્રકૃતિ, ભગવાને જ કીધું છે કે મારી આ 3 ગુણની જે ભૌતિક પ્રકૃતિ છે ને, એને પાર કરવી ખૂબ મુશ્કેલ છે. તો એના માટે આપણે શુદ્ધિકરણની પ્રક્રિયા અપનાવવી પડશે, માર્જનમ કરવું પડશે. તો એ માર્જનમની જે પ્રોસેસ જે છે એના અંદર આ વસ્તુ આવે છે, આટલા કાર્યો આવે છે જે આપણે કરવા જોઈએ. દાન કરવું જોઈએ, યજ્ઞ કરવા જોઈએ, તપ કરવા જોઈએ. તો જ આપણને આગળ ભક્તિ પ્રાપ્ત થશે. પછી કહે છે કે આ બધા કાર્યો કોઈ પણ પ્રકારની આસક્તિ કે ફળની આશા રાખ્યા વગર કરવા જોઈએ. હે પૃથા પુત્ર, આ કાર્યો એ કર્તવ્ય સમજીને કરવા જોઈએ. આ જ મારો અંતિમ મત છે. એવું નથી કે અહીંયા ગાડીથી કીધું છે કે આપણે 18 દિવસના ક્લાસ કરીએ છીએ એટલે આપણે રોજ 1 માળા કરવાની છે, હે, પરંતુ આપણું કર્તવ્ય છે, આપણું જવાબદારી છે કે આપણે રોજ આ વસ્તુ કરવી જોઈએ, રોજ માળા કરવી જોઈએ, જપ યજ્ઞ આપણે કરવા જોઈએ. બરાબર. પછી બીજું શું? દાન. તો મને જે કંઈ પણ મળી રહ્યું છે તો મારી જવાબદારી છે, મારે દાન કરવાનું છે. એવું નહીં કે હું દાન કરીશ તો આમ થશે ને પેલું થશે, કે હું એક તપ કરીએ છીએ, બરાબર, આપણે એકાદશીના ને બધા તપ કરીએ છીએ, શું છે? આપણા તપ છે, હે ને? તો એ તપ કરીએ છીએ તો એક એકાદશી કરીશ તો મને આ ફળ મળશે, આ કરીશ તો આ ઉપવાસ કરીશ તો આ ફળ મળશે, જન્માષ્ટમી કરીશ તો આમ થશે, પેલું કરીશ તો પેલું કરશે. એકચ્યુઅલમાં જે ભક્ત હોય ને એના મળશે વાળો પાર્ટમાં એ જતો જ નથી. એને ખાલી એટલું જ દેખાય કે મારે કરવાનું છે. કેમ? મારે કૃષ્ણની જે ખુશી છે ને એના માટે મારે કરવાનું છે. તો એના પાછળ શું મળે છે એની સાથે એને કોઈ લેવા દેવા હોતા નથી. એટલા માટે આપણે શું કરવું જોઈએ? આપણા કર્તવ્ય છે એમ સમજીને આ 3 કાર્યો કરવા જોઈએ, એ ભગવાન કહે છે. બરાબર. પછી નિર્દિષ્ટ કર્તવ્ય, ત્યાગના પ્રકાર છે. બરાબર. 14મા અધ્યાયના અંદર આપણે 3 પ્રકારની આપણે ગુણ જોયા, સત્વગુણ, રજોગુણ અને તમોગુણ. તો એ પ્રકારે આપણે ત્યાગના પણ પ્રકાર છે. ગઈકાલે પણ આપણે ઘણા બધા વસ્તુઓ જોઈ કે જેના અંદર 3 હતું. બરાબર. યજ્ઞ, દાન, તપ, એ બધું. તો હવે અહીંયા ઘડી ત્યાગના પણ 3 પ્રકાર છે. શું કહે છે? કે નિર્દિષ્ટ કર્તવ્યોને કદાપી ત્યજવા ન જોઈએ. જો કોઈ મનુષ્ય મોહવશ પોતાના નિયત કર્તવ્યોને ત્યજી દે છે તો આવો ત્યાગ એ તામસી કહેવામાં આવે છે. બરાબર. અહીંયા ઘડી આપણને ફોટામાં જોવાય છે શું કે ભાઈ મારાથી કઈ થઈ શકે એમ નથી, મહેનત થાય એવી નથી. અને આજકાલના જમાનામાં તો કેવું છે કે આપણે બી ખાલી મંદિરના આગળ છે ને ખાલી આપણે એક ફાટેલું કપડું કે પછી એક શાલ ઓઢીને બેસી જઈને વાટકો આગળ રાખીએ તો તમે દિવસનું જેટલી મજૂરી કરીને કમાવો છો ને એટલું તમારી પાસે એમને આવી જશે. કઈ જ કરવાની જરૂર નથી. બરાબર. ત્યાં આગળ માળા લઈને બેસી જાઓ, હે ને, કઈ જ જરૂર નથી. પછી એવી જ રીતે, હે ને, ભગવો પહેરીને બેસી જાવ એટલે શું કે હા ભાઈ આ બાબા છે, બધા એને દાન કરતા જશે. તો અહીંયા શું છે? ત્યાગ એને કર્યો છે એનો કે પોતાના ઘરનો ને આ બધી વસ્તુઓનો ત્યાગ કર્યો છે, પરંતુ એને ભગવાન માટે નથી કર્યો, એ પોતાની ઈચ્છાઓ માટે કર્યો છે. એટલે એના અંદર જે બધી ઇન્દ્રિયોની ઈચ્છાઓ જે છે એ તો એની એ જ રહેવાની છે. માટે કોઈ ત્યાગ અહીંયા ગાડી એ થયો નહીં. તો કેવો છે? આવો એ તામસી છે, હે ને, મોહવશ થઈને એને આ ત્યાગ કર્યો છે. પછી બીજું છે કે જે મનુષ્ય નિયત કર્મોને કષ્ટપ્રદ સમજીને કે શારીરિક ફ્લેશના ભયથી ત્યજી દે છે તો તેને માટે કહેવાય છે કે તેને આ ત્યાગ રજોગુણી કર્યો છે. આમ કરવાથી ત્યાગનું ઉચ્ચ ફળ કદાપી મળતું નથી. બરાબર. ઘરના અંદર ઝઘડા થઈ ગયા, પતિ પત્ની વચ્ચે બોલાચાલા થઈ ગયા, બરાબર, ને ઘરના અંદર મા બાપ સાથે કઈ સારું બનતું નથી, ક્યાંક ને ક્યાંક રિલેશનશિપના અંદર એને કઈક પ્રોબ્લેમ આવી કે કોઈકે છોડી દીધા, કેવું થયું, એટલે હવે શું છે કે બધા લોકો પરથી એને મન ઉઠી ગયું અને ચાલો ભાઈ હવે આપણે એક જ રસ્તો છે, શું કે આપણે બધાને છોડીને આ બધી
વસ્તુથી છોડીને દૂર જતું રહેવું છે, ભગવાનમાં મન લગાડવું છે, તો આ કેવો ત્યાગ છે? રજોગુણી છે. બરાબર. શારીરિક ક્લેશના ભયથી જે છે એ ત્યજી દે છે. બરાબર. તો એ છે કેવું? એ રજોગુણી છે. પછી કે છે કે મનુષ્ય જ્યારે નિયત કર્મને કર્તવ્ય સમજીને કરે છે અને સમસ્ત ભૌતિક સંગ તથા ફળની આસક્તિનો સર્વથા ત્યાગ કરે છે, ત્યારે તેનો ત્યાગ એ સાત્વિક કહેવાય છે. બરાબર. કયો ત્યાગ? કે સમસ્ત ભૌતિક સંગ તથા ફળની આસક્તિનો સર્વથા ત્યાગ કરે છે. અને શું? પોતાના કર્મને કર્તવ્ય સમજીને કરે છે. બરાબર. આપણે ઘણા બધા સંન્યાસીઓ અને બ્રહ્મચારીઓ આપણે જોઈએ છીએ ને ઇસ્કોનના અંદર ને બીજા જે ખરેખર પરંપરાના અંદર આવતા હોય, એ લોકો શું કરે છે? આપણી સાથે જ રહે છે. હે ને? કીર્તનમાં પણ હોય છે, મંગલા આરતીમાં હોય, યાત્રામાં હોય, આપણી સાથે બધું જ ક્લાસ વાસ બધું જ આપતા હોય. હે ને? અને ભગવદ્ ગીતાનું વિતરણ કરવા પણ જતા હોય. આખો દિવસ સવારે ખાલી મંગલા આરતી કરીને એમની જપા સેશન એમનું બધું પૂરું કરી સવારે પ્રસાદમ ગ્રહણ કરીને આખો દિવસ ધગધગતો તાપ હોય, કશું હોય, કેટલું બધું હોય, કેટલા લોકો એમને ગાળો આપતા હોય. હે ને? ખાલી આપણે એક ભગવદ્ ગીતા વિતરણ કરવા નીકળીએ ને તો છેલ્લા તમે 10 થી 15 જણને એક જ વસ્તુ રિપીટ કર્યા કરો ને તો તમારી એક ભગવદ્ ગીતા એની પાસે જાય. બરાબર. ક્યારેક કરજો આ વસ્તુ. આપણો જે અહમ છે ને બધો ઉતરી જશે. હે ને? તો એ વસ્તુ છે કે આ જે ત્યાગ જે છે, બરાબર, પોતાનું કર્તવ્ય છે. શું? કે એને આ વસ્તુ કરવાની છે. બરાબર. સંન્યાસીનું શું? સંન્યાસી શું કરી શકે? હે ને? તો એ પોતે અનાંદર છે એ બધી વસ્તુ એનું એ દાન કરી શકે. શું? તો પોતાની અંદર જ્ઞાન છે. બરાબર. તો જ્ઞાનનું દાન એવું નથી કે આવી રીતે ક્લાસ લેવા કે પછી પ્રીચિંગ કરવું, ટીચર બનવું, એવું નહીં. આપણે પ્રચાર કરવાનો છે. બરાબર. એનું દાન કે આપણા અંદર જે કાંઈ પણ આવડત છે એને ભગવાનના પ્રચાર કાર્યના અંદર લગાડવી જોઈએ. હે ને? તો એ બધી જ વસ્તુ જે છે એ કેવો છે? એ ત્યાગ છે કે જે ભૌતિક સંગ તથા ફળની આસક્તિનો સર્વથા ત્યાગ કરે છે. ત્યારે કેવું છે? સાત્વિક ત્યાગ કહેવાય છે. ખરેખર કોઈ પણ દેહધારી માટે સર્વ કર્મોનો ત્યાગ કરવો એ અશક્ય છે, પરંતુ જે મનુષ્ય કર્મના ફળનો ત્યાગ કરે છે તે જ વાસ્તવમાં ત્યાગી કહેવાય છે. બરાબર. આપણે વાત કરીએ એવી રીતે કે કર્મ તો કરવાનું જ છે, પરંતુ કર્મના ફળનો ત્યાગ એ જ કેવો છે? ત્યાગી છે. બાકી શું કહેવાય? આપણે દેહધારી વ્યક્તિઓ છે, આપણે કઈ પણ વસ્તુનો ત્યાગ કરી શકતા નથી, કારણ કે આપણું કશું છે જ નથી. બરાબર. આપણે શરીરનું જે જીવન છે આપણે ચલાવી જ નહીં શકીએ. બરાબર. તો કોઈ પણ કાર્ય સિદ્ધ થવા પાછળ અથવા તો સફળ થવા પાછળ કોણ છે? બરાબર. તો સક્સેસ. અને સક્સેસ માટે પણ એ ગાડી કે આ બધું આ કરે છે તો એના માટે પણ સક્સેસ તો જોઈએ ને. અને સક્સેસ કોઈ વ્યક્તિ થઈ જાય તો એના માટે પણ જવાબદાર કારણો છે. આપણને લાગે કે મેં બહુ મહેનત કરી એટલા માટે અત્યારે હું આ સ્ટેજ પર છું. જે લોકોના 98-95% આવતા હશે, મેં બહુ જ મહેનત કરી, મારા દીકરાએ તો રાત દિવસ મહેનત કરી, કોઈ તહેવાર ના જોયો, ઘરમાં કોઈ પ્રસંગ ના જોયો, બસ ખાલી ભણીને કેટલી મહેનત કરી ત્યારે એના આટલા પર્સન્ટેજ આવ્યા. બરાબર. એને બહુ મહેનત કરી ત્યારે એને આ જીપીએસસીની એક્ઝામ કવર કરી દીધી, યુપીએસસીની એક્ઝામ ક્લિયર કરી દીધી અને અત્યારે મેજિસ્ટ્રેટની પોસ્ટ પર છે ને, આ છે ને, તે છે ને બધું. બરાબર. કે કોઈક સારું સક્સેસ વ્યક્તિ આપણે કહીએ ને કે સક્સેસ થવા માટેના કારણો, તો અહીં અગાડી ભગવાન કહે છે સક્સેસ થવા માટેના અલગ અલગ કારણો છે. ખાલી આપણાથી સક્સેસ મળતું નથી. એને ઘણા બધા આનાથી વિરુદ્ધ આપણે જઈએ, ઘણા બધા લોકોને એવું થતું હશે કે મેં આટલી મહેનત કરું છું તેમ છતાં કેમ હું પાછળ રહી જાઉં છું? મારા સાથે તો જે શું કે બે ફ્રેન્ડ હોય ને કોલેજમાં સાથે હોય તો એક છે ને દિવસના ખાલી 2 કલાક વાંચતા હોય ને એક છે ને દિવસના 6 કલાક વાંચતા હોય, તો પણ 6 કલાક જે વાંચે છે ને એના પર્સન્ટેજ ઓછા આવે છે. જે ખાલી 2 કલાક વાંચે છે, રોજ ફરવા જાય છે, મસ્તી કરે છે, બધું જ કરે છે, પરંતુ એના પર્સન્ટેજ વધારે આવે છે. તો અહીંયા ગાડી આપણને એના માટે પણ એક ક્લુ મળે છે. શું? કે ભાઈ સક્સેસ થવા માટેના 5 કારણો છે. એના સિવાય આપણને આમાંથી કંઈ પણ ઓછું હશે તો આપણને સક્સેસની સીડી પ્રાપ્ત થતી નથી. તો શું છે કે હે મહાબાહુ અર્જુન, વેદાંત અનુસાર સર્વ કર્મોની સિદ્ધિ માટે 5 કારણ હોય છે. હવે તું તે મારી પાસેથી સાંભળ. કયા કયા છે? તો એક, કર્મનું સ્થાન એટલે કે આ શરીર. પછી બીજું છે કર્તા. કર્તા કોણ છે? તો આપણો જીવાત્મા. બરાબર. આત્મા. પછી બીજું છે વિભિન્ન ઇન્દ્રિયો. બરાબર. આપણને ખબર છે આપણી ઇન્દ્રિયો. પછી અનેક પ્રકારના પ્રયાસો અને અંતે પરમાત્મા. બરાબર. તો આમાંથી કંઈ પણ ઓછું હશે તો આપણને સક્સેસ પ્રાપ્ત થશે નહીં. શરીર. બરાબર. શરીર કોઈ પણ રીતે જો દુખી હશે, હે ને, એ સ્વસ્થ નહીં હોય, અસ્વસ્થ હશે, માનસિક રીતે કે કઈ પણ રીતે
અસ્વસ્થ હશે તો પછી એને આગળ બીજું કંઈ પણ એ કરી શકવાના નથી. બરાબર, બીમાર હોય તો આપણે કંઈ પણ કાર્ય કરી શકીએ છીએ, આપણો ગોલ અચીવ કરી શકીએ છીએ? નથી કરી શકતા. માટે શરીર એ સારું હોવું ઇમ્પોર્ટન્ટ છે. બરાબર, ઘણા બધા માતાજી હોય, ઘરમાં અંદર કંઈક ચાલતું હોય તો એવું ટેન્શન આવી જાય ને કે એને જમવાનું રસોઈ બનાવવાની હોય તો રસોઈના અંદર મીઠું વધારે જતું રહે ને મરચું વધારે જતું રહે. બરાબર, તો જે જમવાનું બનાવવાનું જે સક્સેસ હોય છે ને ત્યાં એને પ્રાપ્ત ના થાય. બધું જ હોય છે, આવડત પણ હોય છે અને બધું જ હોય છે, પરંતુ એના અંદર એને પ્રાપ્ત થતું નથી. બરાબર, તો શરીર એ પણ એક ઇમ્પોર્ટન્ટ છે. પછી બીજું શું છે? તો એ કર્તા છે. બરાબર, બીજું કારણ છે કર્તા, કે આપણો જીવ, આપણો આત્મા. બરાબર, એની ખુશી હશે તો આપણે એ વસ્તુ કરી શકીશું, બાકી એનાથી વિરુદ્ધ હશે તો આપણે એ કરી શકીશું નહીં. વિચારો તો ખરા કે આપણા શરીરના અંદર આપણું આત્મા ના હોય તો આપણે કંઈ કરી શકીએ નહીં. એકલો આત્મા શરીર વગર કશું કરી શકે નહીં કરી શકે. બરાબર, તો એ બંને ઇમ્પોર્ટન્ટ છે. પછી વિભિન્ન ઇન્દ્રિયો હશે તો જ આપણે એ વસ્તુને ફીલ કરી શકીશું કે મારે આગળ શું કરવાનું છે. બરાબર, તો ઇન્દ્રિયો પણ ઇમ્પોર્ટન્ટ છે. પછી અનેક પ્રકારના પ્રયાસો, એકવાર ફેલ થયા, બીજી વાર ટ્રાય કર્યો, ત્રીજી વાર ટ્રાય કર્યો, ચોથી વાર ટ્રાય કર્યો, કરતા આપણે એ સ્ટેજ ઉપર પહોંચીશું કે હવે એ જે પર્ટિક્યુલર વસ્તુ છે એનું આપણને કમ્પ્લીટ નોલેજ આપણી પાસે છે. બરાબર, ત્યારે અને છેલ્લે આટલું બધું થઈ જાય છે, શરીર પણ સારું છે, આત્મા પણ સારી છે, તમારી ઇન્દ્રિયો પણ સારી છે, તમે ઘણા બધા પ્રયાસ પણ કર્યા છે, ખૂબ મહેનત કરી છે, પરંતુ જો ભગવાનનો સાથ નહીં હોય ને આના અંદર તો આપણને સક્સેસ ક્યારેય નહીં મળશે, ક્યારેય પણ નહીં. બરાબર, અત્યારે આપણું જે આ ભગવદ્ ગીતાનો ઓનલાઈન જે ક્લાસ ચાલે છે એ વિશ્વનો સૌથી મોટામાં મોટો, બરાબર, વિશ્વનો સૌથી મોટો જે ક્લાસ જે છે એ અત્યારે આ જે આપણો ઇસ્કોન બેંગલુરુ દ્વારા ચાલતો ઓનલાઈન ભગવદ્ ગીતાનો ક્લાસની વાત કરીશું. બરાબર, ખાલી ગુજરાતનું કે ખાલી ભારતનું એવું નથી, અલગ અલગ લેંગ્વેજીસના અંદર આખા વિશ્વના અંદર સૌથી મોટો ક્લાસ છે. 10 લાખ કરતા વધારે લોકો જે છે આની સાથે જોડાયેલા છે. બરાબર, તો એ જ્યારે એમને મૂક્યું એને તો અત્યારે એ સક્સેસના સ્ટેજમાં આવ્યું ત્યારે ભગવાન એમની સાથે છે ત્યારે થયું ને. એમને મહેનત કરી બધા લોકોને, બરાબર, ફ્રી ઓફ કોસ્ટ, જે પણ મતલબ અત્યારે આપણી પાસે આરતી માતાજી છે, માનસી માતાજી છે, કો હોસ્ટની સેવા આપે છે એ લોકો, હે ને, કેટલા બધા લોકો છે. આની પાછળ આખું ટીમ વર્ક હોય છે. અહીં આગળથી હું ખાલી આવીને 1 કલાક બોલીને જાઉં છું એટલું જ નથી, આની પાછળ ઘણું જ બધું ટીમ વર્ક છે. ઘણા જ બધા લોકો આની પાછળ મહેનત કરી રહ્યા છે, પીપીટી બનાવે છે, એનું ટ્રાન્સલેશન કરે છે. બરાબર, કયા કયા સમયે આપણે એને શું કરવાનું છે, કેવી રીતે કરવાનું છે, આખું મેનેજમેન્ટ હોય છે આની પાછળ. ત્યારે જઈને 1 કલાકનો ક્લાસ હું અહીંયાથી બોલું છું તમે સાંભળી શકો છો. બરાબર ને, તો એવી રીતે કે આ ઘણા બધા પ્રયાસો છે, એના પાછળ ખૂબ મહેનત છે, શરીર પણ લાગે છે, આત્મા પણ લાગે છે, ઇન્દ્રિયો પણ લાગે છે, બધું જ થાય છે. અને છેલ્લે ભગવાન, બરાબર, શ્રી રાધા ગોવિંદા છે, એમના આશીર્વાદ છે, એટલા માટે અત્યારે આટલા બધા ભક્તો જે છે, આટલા બધા લોકો છે, એમને ભગવદ્ ગીતાનું જે જ્ઞાન જે છે એ પ્રાપ્ત થઈ રહ્યું છે પોતાના ઘરમાં બેસીને. ક્યાંય જવાની જરૂર નથી, ક્યાંય આપણે શું કહેવાય સારી કઈ એડમિશન લેવાની જરૂર નથી, કઈ જ જરૂર નથી. ભગવાનને ખબર પડી કે મારો આ બાળક અહીંયા આગળ આ ખૂણામાં છે અને એને મારી આ વસ્તુઓની જરૂર છે ને, મારા ભગવદ્ ગીતાના જ્ઞાનની જરૂર છે ને, તો ભગવાન આપણી પાસે આવ્યા. બરાબર, કેમ? કારણ કે ખબર છે એમને કે મારા આ બાળક પાસે એની સુકૃતિઓ છે, એને મારી પાસે આવવાની ઈચ્છા છે, એટલા માટે ભગવાન આપણી પાસે, આપણે એક પગ આપણે ભગવાન સામે ધર્યો ને, ભગવાન આપણી પાસે 10,000 પગલા આગળ આપણને આવે છે. જોયું ને, તો કેટલું આપણે ક્યાંક ને ક્યાંક અહીંયા જેટલા પણ બેઠા છે, ક્યાંક ને ક્યાંક ક્યારેક ને ક્યારેક અંદર ભગવાન વિશેની ક્યારેક તો ઈચ્છા થઈ હશે કે ભગવદ્ ગીતા શું છે જાણવાની ઈચ્છા થઈ હશે, ક્યારેક દુઃખ આવ્યું હશે ત્યારે આપણે ભગવાનને યાદ કર્યા હશે, કોઈક ને કોઈક કારણોસર આપણે ભગવાનના આગળ ગયા હોઈશું, રડ્યા હોઈશું કે બોલ્યા હોઈશું, કંઈક ને કંઈક ઈચ્છા થઈ હશે, ક્યાંક મંદિરમાં જઈને કોઈકને જોઈને, કોઈકને સાંભળીને, કોઈકના તિલકને જોઈને, કોઈકની કંઠીને જોઈને. બરાબર, તો આ બધી જ વસ્તુ જે છે એ બધી જ વસ્તુ આપણને અહીંયા આગળ ભગવાન તરફ લઈ આવવા માટેની એક કહેવાય ને કે ભગવાનની આ યોજના હોય. બરાબર, કેમ? કારણ કે આપણી સુકૃતિઓ છે અહીંયા સુધી આવવા માટેની, એટલે ભગવાન પણ આપણા માટે આ બધી વસ્તુઓને પ્રોવાઈડ કરે છે, એ આખી યોજના બનાવે છે. બરાબર, તો એ યોજનાના અંદર અહીંયા આગળ લાવવાને ભગવાનની જે આ જ્ઞાન જે છે એને આપવા માટે શું છે, ભગવાન ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. બરાબર, ભગવાનની ઈચ્છા વગર આપણે અહીંયા નથી બેસી શકતા, કે હું અહીંયા બેસીને બોલી નથી શકતી, કે એની પાછળ આટલા બધા લોકો જે કામ કરે છે એ મેનેજમેન્ટ થાય છે, એ પણ નથી થઈ શકતું. તો સક્સેસ થવા માટે આ 5 કારણો ઇમ્પોર્ટન્ટ છે. પછી કોઈ પણ ફિલ્ડમાં હોય, એ પછી ભણવાની ફિલ્ડમાં હોય કે પછી આપણા ગૃહસ્થોની ફિલ્ડમાં હોય, સંન્યાસોની ફિલ્ડમાં હોય, તમારે શું કહે બહુ સારા એવા પેકેજીસના અંદર કામ કરવું હોય, શું કહે કમાવું હોય, કોઈ પણ ફિલ્ડમાં, કોઈ પણ ફિલ્ડમાં તમે જાઓ તો એના માટે સક્સેસ થવા માટે આ 5 કારણો હોવા ખૂબ જરૂરી છે. જો એ નહીં હોય તો આપણે આગળ
આપણને વિચારવું કે જો આપણને ફેલ્યોર મળે છે તો આ 5 વસ્તુઓ ઉપર આપણે હંમેશા ફોકસ કરીને એના ઉપર આપણે ટ્રેનિંગ લેવી જોઈએ, બરાબર, કે આમાંથી મારા પાસે શું ઓછું છે, તો આપણે અવશ્ય સક્સેસ થઈશું. પછી ભગવાન કહે છે કે માટે જે મનુષ્ય આ 5 કારણોનો વિચાર કર્યા વિના માત્ર પોતાને જ એકમાત્ર કરતા માને છે તે નિસંદેહ બુદ્ધિમાન નથી અને વસ્તુઓને યથાર્થ રૂપે જોઈ શકતો નથી, બરાબર ને. અત્યાર સુધી જ્યાં સુધી ભગવદ્ ગીતાનું જ્ઞાન નતું ત્યાંથી તો આપણે શું કરતા હતા કે હું કરું છું. માતાજીઓ કહે ને કે આ તો તમારા ઘરે હું જ ટકી ગઈ, બાકી બીજી કોઈ હોત તો ક્યારની જતી રહી હોત. હે ને. પ્રભુજી કે આ તો હું તને સહન કરું છું, બાકી બીજો કોઈ હોત તો તને કે કોઈ સહન બી ના કરે, હે ને, ક્યારનો મારીને ભગાડી દે. એટલા માટે આપણને ઘણું બધું એવું લાગે કે ભાઈ મારા લીધે જ આ બધું ટકી રહ્યું છે, હું ના હોત તો મારું આ બધું કશું ચાલે જ ના, સંસાર જ અટકી ગયો હોય, આ લોકોની તો જિંદગી જ અટકી ગઈ હોય, બરાબર ને. આપણને એવું બધું થતું હોય, પરંતુ અહીંયા ગાડી ભગવાન કે છે કેવા છે, બુદ્ધિમાન નથી, બરાબર, મૂર્ખ છે આપણે. કેમ? કારણ કે આપણે પોતાની જાતને એ વસ્તુ ના કરતા માની લઈએ છીએ, એકચ્યુઅલમાં આપણે કશું છે જ નહીં. પછી જે જ્ઞાન છે, હવે જ્ઞાનના પણ પ્રકાર છે. શું કહે છે કે જે જ્ઞાનથી અસંખ્ય રૂપોમાં વિભક્ત થયેલા સર્વ જીવોમાં એક જ અવિભક્ત આધ્યાત્મિક પ્રકૃતિ જોવામાં આવે છે તે જ્ઞાનને સાત્વિક ગણવું જોઈએ, બરાબર. શું કહે છે કે અસંખ્ય રૂપોમાં વિભક્ત થયેલા સર્વ જીવોમાં એક જ અવિભક્ત આધ્યાત્મિક પ્રકૃતિ એટલે શું કે આપણો સ્વભાવ શું છે, બરાબર. આપણો સ્વભાવ શું છે? જીવેર સ્વરૂપ હોય કૃષ્ણ નિત્ય દાસ, બરાબર. તો ભલે ને અલગ અલગ શરીરો છે, બધાના અંદર આ જ્ઞાન છે, પરંતુ એ જ્ઞાન ક્યાં એક જ સીડીમાં આપણને લઈ જાય છે, બરાબર. એક જ વસ્તુ છે ત્યાં લઈ જાય છે, તો આ કેવું છે? સાત્વિક જ્ઞાન છે. બાકી બીજું બધું તો ઘણું જ્ઞાન છે ને આપણી પાસે, ઘણા બધા પુરાણો છે, બધું જ છે, પરંતુ એ બધી જ વસ્તુનો સાર શું છે? એ સાર એક જ છે, એ ભગવાન તરફ લઈ જાય છે. બાકી જો આપણે ફંટાઈ જઈએ તો એ વાળું જે જ્ઞાન જે છે એકચ્યુઅલમાં જ્ઞાન નથી. તો જે જ્ઞાનથી મનુષ્ય જુદા જુદા શરીરોમાં જુદા જુદા પ્રકારના જીવ જુએ છે તે જ્ઞાનને તું રજોગુણી જાણ, બરાબર. અને તે જ્ઞાન તામસી કહેવાય છે કે જેનાથી મનુષ્ય અતિ તુચ્છ એવા કોઈ પણ પ્રકારના કાર્યને સર્વે સર્વા માનીને તથા સત્યને જાણ્યા વિના તેમાં જ આસક્ત રહે છે. રજોગુણી શું? આપણે જોયું હતું ને આગળ કે જે ભગવાનના વ્યક્તિ છે, ભક્ત છે, બધાના અંદર જીવને મતલબ સમાન રૂપે જુએ છે, પરંતુ આપણા અંદર જ્ઞાન નથી, એટલા માટે આપણે બધાને અલગ અલગ જોઈએ છીએ, કારણ કે આપણા અંદર એ જ્ઞાન જ નથી. તો એ કેવું છે? રજોગુણી જ્ઞાન છે. તો અને જે તમોગુણી જ્ઞાન છે એ શું છે? તો એ તો તુચ્છ છે, બરાબર, કે એને બીજા અનેક એવા કોઈ પણ પ્રકારના કાર્યને સર્વે સર્વા માનીને સત્યને જાણ્યા વિના, બરાબર. આપણે જોઈએ ને ઘણા બધા લોકો એકચ્યુઅલમાં એ શાસ્ત્રની વિરુદ્ધ હોય, બરાબર, એને ખબર જ ના હોય કે આનું રિઝલ્ટ શું આવશે અને મારે શું કરવાનું છે, બરાબર. તો એવું જે જ્ઞાન જે છે એ કેવું છે? તામસી છે. પછી કર્મના પણ પ્રકાર છે, 3 પ્રકાર છે. જે કર્મ નિયત થયેલું છે અને જે આસક્તિ, રાગ કે દ્વેષથી રહિત અને ફળની ઈચ્છા રાખ્યા વગર કરવામાં આવે છે તે સાત્વિક કહેવાય છે, બરાબર. પોતાના જે કર્મ છે એને પોતાનું કર્તવ્ય સમજીને અને એના ફળ જે છે એ આપણે અર્પણ કરવાના છે ભગવાન, એના ફળની આપણે કોઈ આશા રાખવાની નથી, તો એ કેવું છે? સાત્વિક છે. પછી રજોગુણી કેવું છે કે પોતાની ઈચ્છા તૃપ્તિ માટે મહાન પ્રયાસથી અને મિથ્યા અહંકારના ભાવથી કરાય છે. હું કરું છું, મારા માટે કરું છું, હું કમાઉં છું મારા ફેમિલી માટે, મારા માટે, એ બધું કેવું છે? રજોગુણી છે. અને જે તામસી છે એ કેવું છે? તો શાસ્ત્રોની સાવ વિરુદ્ધ છે. આ જે તામસી છે તો શાસ્ત્રોની વિરુદ્ધ આપણને લાગે દૂર દૂર સુધી, એ કામ જાય ને એ કામ જાય, બરાબર. બધી જ વસ્તુ એના અંદર એવી છે. તો મોહવશ થઈને શાસ્ત્રોના આદેશોની અવગણના કરીને અને ભાવિ બંધનની પરવા કર્યા વિના અથવા હિંસા કે બીજાને દુઃખ આપવા માટે કરવામાં આવે છે તે કેવું છે? તામસી છે, બરાબર. આપણને ખબર ને જે પેલા નક્સલવાદીઓ ને આતંકવાદીઓ ને બધા, બરાબર, કેવા છે? એ લોકોના કર્મ કેવા છે? બીજાને દુઃખ આપવા વાળા. પછી કર્તાના પણ પ્રકાર છે. કયા કયા હોય? તો જે મનુષ્ય ભૌતિક ગુણોના સંસર્ગથી રહિત અહંકાર વગર ધૈર્ય તથા ઉત્સાહપૂર્વક પોતાના કર્મ કરે છે અને સફળતા કે નિષ્ફળતામાં અવિચલિત રહે છે તે સાત્વિક કર્તા કહેવાય છે, બરાબર. અહીંયા આગળ એને ભલે સફળતા મળે કે નિષ્ફળતા મળે, પરંતુ એને જે કર્મ કરવાનું છે એના અંદર એમને એમ જ રહેશે, ત્યાંથી એ ડગમગતા નથી, બરાબર. શિલા પ્રભુપાદ છે તો અહીંયા ગાડી પણ જયારે ભારતમાં હતા ત્યારે પણ કેટલી મહેનત કરી એમને, પોતા બેક ટુ ગોડ હેડ, હે ને. તો એ વાળું જે એમનું જે પ્રતો હતી એ પણ એમને શું કહેવાય વેચવાના અંદર મેગેઝિન હતું એમનું, તો એ પણ એને અહીંયા ગાડી ઘણી જ બધી મહેનત કરી. વૃંદાવન થી રોજ દિલ્હી ને દિલ્હી થી વૃંદાવન એ લોકો એ રોજ શું કે અપડાઉન કરતા હતા, લોકો લેતા નતા. એક વાર તો એવું થયું પ્રભુપાદને એટલી ગરમી હતી અને ગરમીના અંદર એમને હાર્ટ એટેક આવ્યો, ત્યાં આગળ બેહોશ થઈને પડી પણ ગયા,
બરાબર, લોકો તો પણ નતા સમજ્યા કે આવું છે ભગવાનનું. પછી એમને એવું થયું કે 70 વર્ષની ઉંમરે એમને પોતાના ગુરુ મહારાજની આજ્ઞાનું યાદ આવ્યું. 70 વર્ષની ઉંમરે ત્યાં જાય છે, એ વખતે પણ નિર્ભય. એવું નથી કે હું 70 વર્ષનો છું, મને હાર્ટ એટેક આવી ગયેલું છે, હું બીમાર થઈ જઈશ તો ત્યાં જઈને હું શું કરીશ, મારી પાસે એટલા રૂપિયા પણ નથી ને શું, પરંતુ સાવ ભગવાને સરેન્ડર. અને શું કે મારું કર્મ શું છે કે મને જે મારા ગુરુ મહારાજે કામ આપ્યું છે, એ મારે સેવા કરવાની છે, એ જ મારું કર્તવ્ય છે. તો એના અંદર પછી ભલે નિષ્ફળતા મળે કે સફળતા મળે, એના અંદર એ કોઈ વિચલિત થતા નથી. બરાબર, એ બધું ભગવાન ઉપર છોડે છે. તો કર્મ કરે છે, પરંતુ કર્મનો જે ફળ જે છે એનું શું કરે છે, એ ત્યાગ કરે છે. જે કાંઈ પણ કરે, સફળતા મળે નિષ્ફળતા મળે, શું કરે છે, ભગવાનને અર્પણ કરે છે. તો એ કેવા છે, સાત્વિક કરતા છે. પછી જે રજોગુણી છે એ શું કરે છે કે કરતા કર્મ તથા કર્મ ફળમાં આસક્તિ રાખીને ફળો ભોગવવાની ઈચ્છા રાખે છે. તથા જે લોભી, હંમેશા ઈર્ષા કરનાર, અપવિત્ર તથા સુખ દુઃખથી વિચલિત થનારો હોય છે, તે રાજસી અર્થાત રજોગુણી કહેવાય છે. બરાબર, સવારથી સાંજ સુધી ગધેડાની જેમ મહેનત કરે છે, પરંતુ ક્યારેક બિઝનેસના અંદર ક્યારેક ખોટ આવી જાય તો સુસાઇડ કરી લે. બરાબર, ક્યારેક બહુ વધારે મોટો બિઝનેસ થઈ જાય, બહુ વધારે ફાયદો થઈ જાય તો કેટલી એવી સારી સારી ટ્રીપ મારી આવે ને ઘરે એવા ફંક્શન રાખી દે લોકોને બતાવવા માટે. બરાબર, પોતાને જ માને છે કે મેં બધું કર્યું છે, અને જે કાંઈ પણ મળે છે પોતે જ ભોગવવામાં આસક્ત રહે છે. તો એ કેવો છે, રજોગુણી છે. અને હંમેશા એના રિઝલ્ટ જે છે એનાથી વિચલિત થતો રહે છે કે આજે ભાઈ સેન્સેક્સ ઉપર જશે તો ડાઉન જશે, તો મેં તો આજે આના અંદર એટલા ઇન્વેસ્ટ કર્યા છે, આજે તો આમ થશે, આજે તો તેમ થશે. બરાબર, તો એ બધી વસ્તુ જે છે કેવો છે, રજોગુણી છે. પછી જે તમોગુણી છે એ કેવા છે, એ હંમેશા શાસ્ત્રના વિરુદ્ધ કર્મ કરે છે, જે ભૌતિકતાવાદી, જિદ્દી, કપટી તથા અન્ય લોકોનું અપમાન કરવામાં કાબેલ હોય, સદા આળસુ, ખીન તથા કામ કરવામાં નાહક ઢીલ કરનારા હોય, તે તમોગુણી કહેવાય. બરાબર, જો અત્યારે આપણે પણ મમ્મી એવું કહેતી હોય કે બેટા તારે આ કામ કરવાનું છે, ને આપણે એવું કહીએ, હા મમ્મી કરું છું કરું છું કરું છું, એમ કરતા કરતા આપણે 2-4 કલાક કરી દઈએ અને ઊંઘવામાં ટાઈમ પાસ કરીએ કે મોબાઈલ મંતરવામાં ટાઈમ પાસ કરીએ, તો આપણે કેવા છે, તમોગુણી કરતા છીએ. બરાબર, શું કરે છે કે કોઈ પણ કામ કરવામાં નાહકની ઢીલ, કઈ કામ નથી તો પણ આપણે એમાં ઢીલાઈ કરીએ. બરાબર, પછી કરીશું પછી કરીશું પછી કરીશું, હા ને. તો આવું છે, કેવા છે, જિદ્દી, કપટી, આતંકવાદીઓને બધા આપણને જોવાય. બરાબર, કશું જ અંદર હોય ના, હે ને, તો પણ એવા કામ કરે છે, વ્યર્થ ટાઈમ પાસ કરે છે. તો આવા કરતા કેવા છે, તમોગુણી છે. તો બુદ્ધિના પણ પ્રકાર છે. અહીંયા આગળ આપણે જોયા કર્તાના પ્રકાર, હવે બુદ્ધિના પ્રકાર. તો ભગવાન કે છે જે સમજણ દ્વારા મનુષ્ય જાણી શકે કે શું કરવા યોગ્ય છે અને શું કરવા યોગ્ય નથી, શેનો ભય રાખવો જોઈએ અને શેનાથી ભય પામવું ન જોઈએ, શું બંધન કરતા છે અને શું મુક્તિ આપનાર છે, તે સત્વગુણમાં રહેલી બુદ્ધિ છે. તો ભગવદ્ ગીતાના 18 અધ્યાય પછી અને ભગવદ્ ગીતામાં ભગવાને લીધેલા જ્ઞાન પછી આપણને એટલીસ્ટ આપણી બુદ્ધિ જે છે ને એ સતોગુણના અંદર તો પરિવર્તિત થાય જ છે. બરાબર, કે આપણે જાણવા યોગ્ય શું છે, જાણવા યોગ્ય શું નથી, આપણે કરવા યોગ્ય શું છે, શું કરવા યોગ્ય નથી. બરાબર ને, તો એ તમામ વસ્તુ જે છે કે મુક્તિ આપણને શું અપાવશે. બરાબર, રોજ 8 વાગે પંચાયત કરવાથી આપણને મુક્તિ મળશે કે રોજ આપણે ભગવદ્ ગીતા ભાગવતમનું પઠન શ્રવણમ કરીને મુક્તિ મળશે. બરાબર, એ વસ્તુ જ્યારે આપણને ખબર પડી જાય ને, તો એ કેવી બુદ્ધિ છે, સતોગુણી બુદ્ધિ છે. પરંતુ જે આ સ્ટેજમાં નહીં આવે ને, તો આપણે શું કરીએ છીએ એ પણ જોઈએ. તો જે બુદ્ધિ ધર્મ તથા અધર્મ કરવા યોગ્ય તથા કરવા માટે અયોગ્ય કર્મનો ભેદ કરી શકતી નથી, તે રાજસી અર્થાત રજોગુણી છે. બરાબર, સવારથી ઉઠીને સાંજ સુધી, રાત્રે પણ ખાલી એક જ વાતો થતી હોય ઘણા બધાના લોકોના ઘરમાં કે આ શું કે આ બિઝનેસ કરી નાખીએ, આના અંદર આવું કરીશું તો બિઝનેસ વધશે, આજે આમ કરીશું તો થશે, આમ કરીશું પેલું થશે. બરાબર, એકબીજાની વાતો કરવામાં, પંચાયતો કરવામાં, ને અયોગ્ય કર્મનો ભેદ કે શું કરવા યોગ્ય છે ને શું કરવા યોગ્ય નથી. જો બધા ફેમિલીની સાથે બેઠા જ હોય તો પછી એવી ચર્ચા કરો ને, ભગવાનની ચર્ચાઓ કરો કે ભગવાન કૃષ્ણજી છે એની લીલાઓની તમે ચર્ચા કરો, અને ભગવાને ગોવર્ધન ઉપાડ્યો તો એની ચર્ચા કરો. આપણા કેવા પૂરતા આપણે હિન્દુ ધર્મના લોકો છે, પરંતુ આપણા ઘરના અંદર કેટલા એવા લોકો હશે કે જેને રામાયણના 50 પાત્રોના નામ યાદ હશે, મહાભારતના ખાલી 20 થી 30 પાત્રોના નામ યાદ હશે, આપણે શું કહે ભાગવતમની 2-4 સ્ટોરી એમને યાદ હશે, કથા યાદ હશે, એકદમ ઓછા. બરાબર, હું તો કહું છું કે ઇવન આપણી જે આગળની પેઢી, અત્યારે તો ખબર નહીં, પરંતુ આગળની 1-2 પેઢી અમારાથી મોટાથી મોટા, હે ને, ઘણા બધા લોકોના ઘરમાં તો એ લોકો પાસે જ આ જ્ઞાન નહીં હોય. અને એટલા માટે જયારે આપણે અમારા ઉંમરના લોકો જયારે આ વસ્તુ એમને કહેવા જાય ને, તો એવું કે ભાઈ આજકાલની આવી નવી નવી ભણેલી, હે ને, આપણને એવું કે ભાઈ તું અત્યારે બહુ ભક્તિ કરે છે, પણ એવું કશું ના. કેમ? કારણ કે એમની પાસે જ્ઞાન જ નથી. બરાબર ને, તો આ તો પ્રભુપાદ છે કે જેમના કારણથી, જેમની કૃપાથી આપણને આ જ્ઞાન મળી રહ્યું છે.
તો ખૂબ ઇમ્પોર્ટન્ટ છે, બરાબર. તો આવું એક એવા છે રજોગુણી બુદ્ધિ છે. પછી તામસી બુદ્ધિ કોને કહેવાય? કે જે બુદ્ધિ મોહ તથા અંધકારને વશ થઈને અધર્મને ધર્મ તથા ધર્મને અધર્મ માને છે અને હંમેશા અવળી દિશામાં પ્રયાસ કરે છે, તે હે પાર્થ તામસી બુદ્ધિ કહેવાય છે, બરાબર. કે લોકોને મારવા, કયા લોકોને મારવા? કે જે અમારા ધર્મને ફોલો નથી કરતા એ લોકોને મારવા, એટલે કે કાફીરોને મારવા એ અમારો ધર્મ છે. અમને ભગવાન, અમારા ભગવાન એવું શીખવાડે છે કે ભાઈ કાફીરોને મારી નાખો, જ્યાં દેખાય ત્યાં ગોળી મારી દેવી, બરાબર ને. તો એ જ વસ્તુને લોકો ધર્મ માને છે કે આના અંદર જ ઉપર જઈશું તો જ અમને મુક્તિ પ્રાપ્ત થશે, તો જ અમને ભગવાન પ્રાપ્ત થશે, એવું એ લોકોનું કહેવું છે. એને આતંકવાદી લોકો એના માટે જ તો કામ કરે છે, મરવા માટે તૈયાર છે આ કામ માટે. કેમ? કારણ કે આ જ મારો ધર્મ છે. પછી આપણે જોઈએ છે ને કેટલા બધા આપણે આજે સ્લેટર હાઉસ છે હે ને, એના અંદર આપણી ગાયો જે છે, ગૌ માતાઓ છે, એ લોકોને કેટલું બધું, આપણે ભારતના અંદર તો સૌથી વધારામાં વધારે થાય છે અને તો એ ખૂબ કહેવાય ને કે આ બુદ્ધિ કેવી છે? તામસી બુદ્ધિ છે. તો સુખના પણ એવા 3 પ્રકાર છે કે એક જે શરૂઆતમાં ઝેર જેવું લાગે પરંતુ અંતે એ અમૃત સમાન હોય તથા મનુષ્યમાં આત્મ સાક્ષાત્કાર જાગૃત કરે, તે કેવું છે? સાત્વિક સુખ છે, બરાબર. સવારે મંગલા આરતી કરવા માટે અહીંયાથી કહેતા તો હોય કે ભાઈ મંગલા આરતી કરવાની છે સવારે. પહેલા તો એવું કે 4:30 મંગલા આરતી કરે એટલે આપણે 4 વાગે તો ઉઠવું જ પડે, નાવું ધોવું હોય ને બધું કરવું પડે. 4 વાગે ઘણા બધા લોકોને આપણે કહે કેટલા વાગ્યા તમે કેટલા વાગે ઉઠી જાવ? તો આપણે આમ પહેલા તો અચકાઈએ કે આને કહી કે ના કે, કેમ કે પહેલા તો એ બિલીવ જ ના કરે. આપણે કહીએ કે અમે 3:30 ઉઠીએ છીએ, 4 વાગે શું હોય, શું વાત કરે, કે પછી ઊંઘે ક્યારે? એમ કે ઊંઘ ના આવે આખો દિવસ, હું તારી સાથે તો આખો દિવસ કામ કરે, તને નહીં, તને શું લાગે કે હું રોજ ઊંઘ્યા કરું છું? બરાબર ને. તો પહેલા એવું લાગે હે ને, પહેલા ઇનિશિયલી તો એવું લાગે કે બહુ અઘરું લાગે, સવારમાં ઉઠવું એટલે બહુ જ ડિફિકલ્ટ. અને એમાં પણ આપણે જયારે ભૌતિક હોય ને ત્યારે તો એટલું બધી દુઃખ થાય ને સવારે ઉઠ, મતલબ આપણી રજાઈ જે છે ને, આપણું જે બ્લેન્કેટ આપણને કહેતું હોઈશ કે ના જઈશ, ના જઈશ, ના જઈશ, મારી પાસે જ બેસી રહે, મારી સાથે સુઈ રહે, હે ને. આપણું મન પણ આપણને એવું જ કહેતું હોય કે ના જઈશ ને ચાલશે મંગલા આરતીમાં, કાલે કરી લેજે, કાલે કરી લેજે, કાલે કરી લેજે. તો એમ કરતા કાલ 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 રોજ, પછી આપણે રોજ 8 વાગે ને 7 વાગે ઊંઘતા હોય, બરાબર ને. તો અહીંયા ગાડી એવું છે કે પહેલા કેવું છે, દુઃખ લાગે હે ને, ઉઠતી વખતે બહુ ડિફિકલ્ટ લાગે, પણ જેવા ઉઠી જઈએ, બાથરૂમમાં જતા રહીએ, મંગલા આરતી અટેન્ડ કરીએ, એના પછી જો કેટલું બ્લિસફુલ, એમ આખો દિવસ તમને એવું લાગે કે હા, આજનો દિવસ તો સ્વર્ગમાં હોય ને એવું લાગ્યું મને, બરાબર. તો એ છે કે પહેલા થોડુંક દુઃખ લાગે, પરંતુ પછી કેવું હોય, સુખની અનુભૂતિ કરાવે છે. પછી રજોગુણી કેવું છે? તો પહેલા કેવું લાગે, ઇન્દ્રિયો દ્વારા તેમના વિશ્વના સંસર્ગથી પ્રાપ્ત થાય છે અને શરૂઆતમાં અમૃત જેવું લાગે અને અંતે ઝેર જેવું હોય. એ કેવું છે? રજોગુણી, બરાબર. નવા નવા સગપણ થયા હોય અને એ વખતે કહીએ ને તો કે કઈ જ કામના અંદર મન ના લાગે, પણ આખો દિવસ મોબાઈલમાં, બરાબર, ફોન ઉપર કંઈક ને કશું વાત ના હોય તો પણ વાતો કર, ફોન ચાલુ જ હોય. એમને ગમે ત્યારે આવા સગપણ વાળા હોય ને, સગપણિયા અમારા ભાઈબંધો દોસ્તો હોય ને, તો એ લોકોને ફોન કરે તો હંમેશા એમના બિઝી જ હોય, એટલે અમારે વિચારવું પડે કે ફોન કરાય કે ના કરાય, બરાબર ને. તો એવા છે કે પહેલા તો એવું લાગે, પછી જયારે લોકોના લગ્ન થઈ જાય ને એટલે પછી એ લોકોના ફોન સાવ નવરા જ હોય. એ લોકોના ફોન આપણને રોજ આવે કે આજે તો આમ થયું છે ને, આજે પેલું થયું છે, આજે તો આમ છે ને પેલું થયું છે, બરાબર. જે વ્યક્તિ જે હજી તો મેરેજ થયા નથી, એના પહેલા 24 કલાક એમની સાથે ચોંટેલા હતા અને એના પછી જયારે લગ્ન થઈ ગયા એના પછી એ જ વ્યક્તિના આપણી પાસે વારંવાર ફોન આવે, આપણે કંટાળી જઈએ કે અને ફોન ને ઉઠાવ કે અવોઇડ કરીએ, બરાબર. કારણ કે એ લોકોની કમ્પ્લેન જ એની હોય. શેની કમ્પ્લેન કોની હોય? કે જેના સાથે 24 કલાક વાતો કરી હોય ને એની કમ્પ્લેન કરવા માટે આપણને ફોન કરતા હોય, બરાબર. તો પહેલા સુખ લાગે હા ને, પરંતુ પછી કેવું છે? દુઃખ લાગે. તો એ કેવું છે? રજોગુણી છે. પછી તામસી કોને કહેવાય? તો પહેલેથી જ દુઃખી છે, છેલ્લે સુધી દુઃખી જ છે, બરાબર. તો સુખ આત્મ સાક્ષાત્કાર પ્રતિ અંધ છે, જે શરૂઆતથી અંત સુધી ભ્રમણા જ છે, જે નિદ્રા, આળસ તથા પ્રમાદમાંથી ઉત્પન્ન થાય છે, તે કેવું છે? તામસી કહેવાય. અત્યારના લોકો, બરાબર, ડ્રગ્સ, સિગરેટ ને આ બધી વસ્તુઓ છે, એ કેવું છે? એ લોકોને લાગે કે મને સુખની અનુભૂતિ થાય છે, સુખની અનુભૂતિ થાય છે, બટ એકચ્યુઅલમાં કેવું છે? તામસી છે. પોતાને બહુ જ અંદર અંધકારમય છે, બરાબર. અત્યારે આપણા જેવા લોકો તો ભલે આ ડ્રગ્સ ને એવું નથી લેતા, પણ આપણું પણ સુખ શેમાં છે? સવારે ઉઠીએ એટલે આપણે આવી રીતે હે ને, આમ તો નહીં કરતા, પણ આમ મોબાઈલમાં કોનો મેસેજ આવ્યો છે, કોની રીલ છે, કોના સ્ટેટસ મુકાઈ ગયા છે, બરાબર. 5 મિનિટ જોવામાં આપણે સવારની ઇમ્પોર્ટન્ટ આપણે 1 કલાક એમાં કાઢી નાખીએ. પછી બપોરે જેવા પાછા ફ્રી થાય એટલે પાછું કોઈક નું જોઈએ, સાંજે, એટલે જે કાંઈ પણ સમય મળે છે ને બધો એના અંદર જ. અને એનાથી જ આળસ પણ આવે છે. અમારા જે યંગસ્ટર્સ છે ને, એ લોકોને તો ખાસ ઘરમાં કઈ કામ કીધું હોય ને, ભાઈ કે મતલબ કોઈ પ્રભુજી હોય ને, તો એવું કીધું હોય ને મમ્મી કે જા
બેટા દૂધ લઈ આવો, છાશ લઈ આવો, દાણા લઈ આવો. જાઓ છો આખો દિવસ શું કામ બતાવો આખા દિવસનું ખાલી એક જ કામ હોય. હા, તો પણ ખાલી એવું કે શું આખો દિવસ, અને કામ કરતા શું હોય પાછા બીજી લોકો પાછા બિઝનેસમેન શું કરતા શું હોય, મોબાઈલ ના અંદર ખાલી એ લોકો ઇન્સ્ટાગ્રામ ને ફેસબુક જ વાપરતા હોય. બરાબર, માતાજીઓ હોય ને એ લોકોને કે બેટા જરાક વાસણ ઘસી નાખ, જરા આ કામ કરી દે, પેલું કામ કરી દે, પણ શું કે મમ્મી તું તો મને આખો દિવસ કામ જ કરાવ કરે છે, કે મને શાંતિથી બેસવા જ નથી દેતી. એ શાંતિથી બેસવામાં એ કરે શું ખબર? માતાજી સરસ મજાનો મોબાઈલ જ વાપરતા હોય. બરાબર, ઇન્સ્ટાના અંદર કે હવે હું કઈ રીતે રીલ બનાવું, હવે હું મારા ફોલોઅર્સ કઈ રીતે વધારું. બરાબર, તો એવા જે છે એ બી કેવા છે, તામસી સુખ છે. આપણને લાગતું હોય કે આ મોબાઈલમાં મને બહુ સુખ સારું લાગે છે, પરંતુ એ કેવું છે, તામસી છે. પછી શાંતિ પ્રિયતા, આત્મસંયમ, તપ, પવિત્રતા. હવે 4 વર્ણ છે. બરાબર, આપણને ખૂબ ધક તો અત્યારે જે પ્રશ્ન કહેવાય ને કે વર્ણ, ભગવાન કૃષ્ણએ તો વર્ણ વ્યવસ્થા આપી અને લોકો માનતા નથી. કેમ? એટલા માટે જ કે ભગવાન કૃષ્ણને અમે ના માનીએ. કેમ? કારણ કે એમને જ વર્ણ વ્યવસ્થા આપી એટલે જ અમારી સાથે ઊંચ નીચનો વ્યવહાર થાય છે. હવે અહીંયા ગાડી આપણને ખરેખર ફેક્ટ જાણવા મળશે કે 4 વર્ણ વ્યવસ્થા કેમ છે અને શું છે ઓરિજિનલી. તો ભગવાન કહે છે કે શાંતિ પ્રિયતા, આત્મસંયમ, તપ, પવિત્રતા, સહિષ્ણુતા, સત્યનિષ્ઠા, જ્ઞાન, વિજ્ઞાન તથા ધાર્મિકતા આ સર્વ સ્વાભાવિક ગુણો છે કે જેમના થકી બ્રાહ્મણો કર્મ કરે છે. પહેલો વર્ણ એટલે બ્રાહ્મણ. બરાબર, તો એ બ્રાહ્મણના અંદર જો ભગવાને આટલી આ ક્વોલિટીઝ અહીંયા ગાડી આપી છે, એ ક્વોલિટી જો એ બ્રાહ્મણના અંદર હોય તો એ બ્રાહ્મણ બને છે. બરાબર, એવું નથી કે એનો જન્મ બ્રાહ્મણના ઘરે થયો છે એટલે એ બ્રાહ્મણ છે, પરંતુ એને એની એ યોગ્યતા સ્થાપિત કરે છે કે જો આ બધા લક્ષણો એના અંદર હોય, બરાબર, શાંતિ પ્રિય હોય, આત્મસંયમ હોય, તપ હોય. પરંતુ અત્યારના બ્રાહ્મણો તો બરાબર એક બાજુ તો માવા ખાતા હોય ને બીજી બાજુ હવન કરાવતા હોય. બરાબર ને, પવિત્રતા એ પણ એ લોકોમાં નથી જોવા મળતી. હે ને, સહિષ્ણુતા, સત્યનિષ્ઠા તો એટલી જગ્યાએ કે એક બ્રાહ્મણ હતા, લગ્ન કરાવવા જવાનું હતું અને ત્યાં આગળ કીધું કે ભાઈ તમારે છે ને લગ્ન અત્યારે કે આવતા નથી, એમ કે શું કે આ ટાઈમે આવે છે તો કે તમે થોડીક ડેટ આગળ કરી દો ને, કે શું કે મતલબ કે આખો જે ડેટ તો આગળ કરવાની છે પણ કેટલા કલાક ચાલશે તમે કહો. તો કે મિનિમમ કે 5-6 કલાક ચાલશે તમારા લગ્ન. તો કે થોડું ઓછું કરો ને, એમ કે આટલા બધું તો અમારથી ના બેસાય, કે અમારે તો એમ કે આ નસો જે છે ને ચોંટી જાય બધી, તમે થોડું ઓછું કરો એમ. તો કે પણ એ તો કેવી રીતે થાય? તો કે લો એમ કે તમને હું 2000 દઈ દઉં, કે તમે 2000 તો ઓછા કરી દો ને એમ. તો ભાઈ બ્રાહ્મણ કે હારું ચાલો કે 4 કલાકમાં થઈ જશે, કે હું કરી લઈશ. તો કે 4 કલાક આટલા બધા ના હોય, થોડું વ્યાજબી કરો ને. તો કે સારું લો ને, કે હું તમને 5000 આપું છું, કે હારું ચાલો 2 કલાકમાં થઈ જશે. પછી કે 2 કલાક કે આટલો બધો તો ના હોય, કે અમારાથી આટલું અમે કેટલા ટાઈમથી મેકઅપ કરીને બેઠા હોય ને કેટલું બધું હેવી અમે પહેર્યું હોય, તો અમારથી તો ના ને આટલી ગરમીમાં અમારથી સહન ના થાય. તો કે સારું ચાલો કે એવું કરો ને તમે, કે શું કે કલાકમાં પૂરું થાય એવું થતું હોય તો, કે હા વધારેમાં વધારે કલાક થઈ શકશે, એનાથી વધારે નહીં થાય. બ્રાહ્મણ કે હારું. તો કે લો 10,000. બરાબર, તો એનાથી 1 કલાક પરાઈ જાય. પછી કે કલાક પણ બહુ છે, એમ કે અમારે બીજા બધા કામ ના હોય, કે કેટલું બધું કરવાનું. તો કે સારું અડધો કલાક ના, કે લો આ 20,000. તો કે હા અડધો કલાકમાં પતી જશે. ક્યાં 6 કલાકનું લગ્ન હતું અને અડધા કલાકમાં એ પૂરું થઈ જાય છે. બરાબર, તો એ સત્યનિષ્ઠા. તો આને એ બ્રાહ્મણ કહી શકાશે નથી. જો એ વ્યક્તિ, એ બ્રાહ્મણ જ્યારે લગ્ન કરાવવા બેસશે તો પછી એ લગ્ન કેવા હશે? લગ્ન જીવન જેવા જીવાશે? નહીં જીવાય. બરાબર, અત્યારના લગ્ન જીવન આપણે જોઈ જ લઈ રહ્યા છે ને. બરાબર, ક્યારે તૂટવાની અણી પર હોય. એ તો સારું છે કે આપણે ધર્મના અંદર વડીલોનું પેલું એ રાખીને આપણે બેઠા છે એટલા માટે. બાકી તો રોજ એવા ઝઘડા થતા હોય કે હમણાં જતા રહેશે. બરાબર, તો એવું જ છે કે એ ડિગ્રી છે. બ્રાહ્મણ શું છે? એક ડિગ્રી છે. બરાબર, એક ક્ષત્રિયના ઘરમાં જન્મ્યો હોય તો પણ એ બ્રાહ્મણની ક્વોલિટીઝ એની પાસે હોય તો પણ એ બ્રાહ્મણ બની શકે છે, તો પણ એ યજ્ઞ કરાવી શકે છે. બ્રાહ્મણના અંદર ઘરમાં જન્મેલો કોઈ ક્ષત્રિય ક્વોલિટી વાળો વ્યક્તિ હોય તો એ ક્ષત્રિય બની શકે છે. બરાબર, તો એ છે બ્રાહ્મણો. તો બ્રાહ્મણો જન્મથી કોઈ બ્રાહ્મણ નથી, પરંતુ એના કર્મથી, એના ગુણોથી એ બ્રાહ્મણ છે. એક ડિગ્રી છે, ક્વોલિટી છે. બરાબર, જેમ કે ડોક્ટર હોય. બરાબર, કોઈ પણ ડોક્ટર હોય તો જન્મથી ડોક્ટરના છોકરા ડોક્ટર એવું હોય ના હોય. બરાબર, કે ચલો ભાઈ આનું દવાખાનું સરસ મજાનું ખોલ્યું છે. કેમ? તો કારણ કે એનો બાપો હતો ને સારો ડોક્ટર હતો એટલે આ પણ સારો હશે, એવું જરૂરી નથી. બરાબર, પરંતુ જો એને બીજામાં કોઈ રુચિ હોય તો એ ડોક્ટર ના પણ બને, આર્ટિસ્ટ પણ બને. બરાબર, એ પેન્ટર પણ બને. હે ને, તો એવું જ છે અહીંયા ગાડી કે બ્રાહ્મણનો દીકરો એ બ્રાહ્મણ હોતો નથી, પરંતુ એના ગુણ અને કર્મ પ્રમાણે એ બ્રાહ્મણ હોય છે. પછી બીજું છે ક્ષત્રિય. બરાબર, તો ક્ષત્રિય અંદર કયા ગુણો હોય છે? તો વીરતા, શક્તિ, સંકલ્પ, દક્ષતા, યુદ્ધમાં ધૈર્ય, ઉદારતા તથા નેતૃત્વ આ ક્ષત્રિયોના સ્વાભાવિક ગુણો છે. બરાબર, કે શું કે ધડ અલગથી થઈ જાય પરંતુ
જ્યાં સુધી એનો જીવ હોય ને, ભલે લોહીની ધારાઓ છૂટતી હોય, પરંતુ જ્યાં સુધી એનો જીવ હોય ને ત્યાં સુધી એ ત્યાં આગળ ખડે પગે એની સામે લડે છે. વીરતા એટલી એના અંદર હોવી જોઈએ, બરાબર. લીડરશિપ એના અંદર હોવી જોઈએ. કંઈ પણ ખરાબ થતું હોય તો એનું ખૂન ખોડી ઉઠવું જોઈએ. અને અત્યારે તો કોઈક છોકરીની સામે કોઈ છેડતી કરે ને તો ત્યાંથી લોકો આમ કરીને જતા રહેતા હોય છે, બરાબર. કોઈક પણ જગ્યાએ અન્યાય કોઈકની સાથે થતો હોય ને તો એ લોકો એમ કરતા કરતા જતા રહેતા હોય છે. તો એ કઈ શું કહેવાય, ક્ષત્રિય નથી કે ભાઈ આપણે શું કહેવાય કાળા કાચની ગાડી કરી દઈએ ને એના ઉપર ક્ષત્રિય લખાવી દઈએ, બરાબર. તો એ ક્ષત્રિય નથી. ક્ષત્રિયના અંદર આ પ્રકારના ગુણો હોવા જોઈએ, બરાબર. મહારાણા પ્રતાપનું આપણને અહીંયા આગળ એક પિક્ચર બતાવ્યું છે, આપણને ખબર છે એમની વીરતા કેટલી હતી. તો એ ક્ષત્રિય છે, બરાબર. તો ક્ષત્રિય પણ શું છે, એક ડિગ્રી છે, નહીં કે જન્મથી મળેલું, બરાબર. પછી બીજું કોણ, તો વૈશ્ય. વૈશ્યના શું ગુણો છે, તો એ લોકો ખેતી, ગોરક્ષા અને વેપાર એ વૈશ્યોના સ્વાભાવિક કર્મ છે. અને શ્રમ તથા બીજાઓની સેવા કરવી એ શૂદ્રોના કર્મ છે, બરાબર. તો વૈશ્ય અને શૂદ્ર, વૈશ્ય શું કરે છે, તો ક્યાંક ને ક્યાંકથી અર્નિંગ કરે છે, બરાબર. કારણ કે એને પૈસાની જરૂર છે. હવે કેમ છે આ વર્ણ, એ લોકોના કામ શું છે પણ હું તમને કહું, બરાબર. પરંતુ જે એનું મેઇન જે કામ છે એ શું છે, પૈસાનું અર્જન, બરાબર. કે જે મની છે એનું અર્જન કરવાનું. એટલા માટે શું છે, એ વૈશ્ય છે. અને શુદ્ર શું છે, તો આ બીજાઓની સેવા કરવાનું, બરાબર. તો અત્યારના જમાનામાં આપણે કહીએ ને કે આપણા ત્યાં તો પેલા વાળવા વાળા આવે ને આ તે બધા, એને આપણે શુદ્ર માનીએ છીએ. બટ અત્યારે તો આપણે બધા જ શુદ્ર છે. આમાંથી કોણ છે એવું કે કોઈકના અંડરમાં નોકરી નથી કરતું, નોકરી આપણે બહુ હાઈ લેવલની કરતા હોય તો પણ શું છે, આપણે શુદ્ર છીએ. કેમ? કારણ કે આપણે કોઈકના અંડરમાં એ કામ કરી રહ્યા છીએ, તો આપણે કોઈકની સેવા કરી રહ્યા છે, બરાબર. તો એ પણ શું છે, એ શુદ્ર છે. હવે એ લોકોના કામ શું છે, તો જે બ્રાહ્મણ છે ને એ બ્રાહ્મણ કહેવાય, એ છે આખા સમાજનું હેડ કહેવાય, બરાબર. એ માથું કહેવાય કે જેનાથી આખું શરીર ચાલતું હોય. ક્ષત્રિય એટલે કે આપણે આ હાથ, બરાબર. તો ક્ષત્રિય શું કરે છે, એ માથાનું રક્ષણ કરે છે, બરાબર. એટલા માટે હવે એક ક્ષત્રિય અને આ બંને શું કહે, ચલાવે તો છે, બરાબર. તો હવે એનું પાલન બી તો કરવું જોઈએ. તો પાલન શું, તો એનું પેટ, બરાબર. પાલન મતલબ કે એનું પેટના અંદર હશે તો એ આ બધું કામ કરી શકશે ને, બરાબર. તો એના માટે પૈસા પાલન કરવું પડશે. તો પાલન માટે શું પૈસાની જરૂર પડે, તો એ કોણ કરશે, વૈશ્ય કરશે. અને હવે ચાલો, હવે એમને ત્યાં આગળ બેસી રહેવાથી તો થશે નહીં ને, આગળ બીજું જવું બી તો પડશે ને આગળ. તો પગ જે છે એ શું છે, આપણા શુદ્ર, બરાબર. કે એની સેવામાં એ હંમેશા રહે છે. પરંતુ અત્યારના જમાના અંદર આ જે ફેક્ટ જે છે કોઈને ખબર નથી. કેમ? કારણ કે આપણે આચાર્યો પાસેથી આવું કોઈ જ્ઞાન મેળવ્યું નથી અને મનમાં જે આવ્યું એ આપણે સાથે બેસાડી દીધું છે, આપણા મગજમાં એ ધારી લીધું છે. અને એના લીધે અત્યારે આપણે જોઈએ કે ઉચ્ચ નીચના કેટલા બધા એ બધું થાય છે ને, અને એના લીધે આપણો જે હિન્દુ સમાજ છે, સનાતન સમાજ જે છે, આખો કેટલા બધા અલગ અલગ પંથોના અંદર વહેંચાઈ ગયો છે, બરાબર. તો એના કારણે આ એ લોકો શું કરે છે કે વર્ણને માનતા નથી. પરંતુ જેની પાસે પરંપરામાં આવતું ભગવાનના ભગવદ્ ગીતાનું જો જ્ઞાન હોય તો એને ખરેખર આ વસ્તુનું ખબર પડે કે આપણે તો બધા એક જ છીએ, બરાબર. હવે ઇસ્કોનના અંદર તમે જાઓ, ત્યાં આગળ કોઈ તમને પૂછશે નહીં તમારી જાતિ ક્યાં શું છે, તમે ક્યાંથી આવ્યા છો, ને તમારું કામ શું છે. ત્યાં આગળ સૌથી મોટામાં મોટો મતલબ કંપનીનો સીઈઓ હશે ને, એ તમને કચરો વાળતા પોતું કરતા દેખાતો હશે, બરાબર. એ પણ ત્યાં આગળ ભગવાન માટે સેવા કરે છે. તો આપણે પણ આ જેટલા પણ બધા છે એ લોકો શું કરે છે, ભગવાન માટે. કેમ કે અલ્ટિમેટ ગોલ શું છે, આપણે ભગવત પ્રાપ્તિ કરવાનું. તો બ્રાહ્મણ શું કરશે, એનું જ્ઞાન આપશે કે કેવી રીતે ભગવત પ્રાપ્તિ કરવાનું છે. હવે એને કોઈ મારી ના નાખે ને, એને કોઈ પેલું શું કહે, એ જે ધર્મ છે એના પરથી અલગો ના લઈ જાય ને, એના માટે ક્ષત્રિય ત્યાં ઉભો છે અંગરક્ષક તરીકે, કે ના ભાઈ આ ધર્મનું જ્ઞાન છે ને તારે આપવાનું છે, જોઉં છું તને કોણ અહીંયાથી હટાવે છે, બરાબર. હવે એ બંને માટે એ તો એ લોકોની કામના ત્યાં આગળ વ્યવસ્થામાં એ લોકો તો છે જ. એના માટે પછી વૈશ્ય શું કરે છે, એનું પાલન કરે છે. હવે એ લોકોનું કામ બી તો બીજું છે, એ તો કરવું પડશે ને. એ શું કરે છે, શુદ્ર કરે છે, બરાબર. તો આ પ્રકારના 4 વર્ણ છે ને, એમના કામ છે ને, આ લોકોના ગુણ છે. તો 4 વર્ણમાંથી કોણ ભગવાનના શરણે જઈ શકે, બોલો. 4 માંથી ભગવાનને પ્રિય કોણ અને ભગવાનના શરણે કોણ જાય, બોલો. શુદ્ર જઈ શકે ભગવાનના શરણે? બ્રાહ્મણ. બ્રાહ્મણ. ઓકે, બીજા બધા ના જઈ શકે? જઈ શકે, બધા જ જઈ શકે. બધા જ જઈ શકે, બરાબર. એવું નથી કે બ્રાહ્મણ જ જઈ શકે. બ્રાહ્મણ એક ક્વોલિટી છે કે જે ભગવાન સુધી લઈ જવા માટેનો રસ્તો બતાવે છે, બરાબર. તો રસ્તા પર ચાલવાનું કામ તો શૂદ્રનું પણ છે, વૈશ્યનું પણ છે ને ક્ષત્રિયનું પણ છે. તો એ બધા ભગવાન સુધી જશે કે નહીં જશે, બોલો. હવે બોલો, જશે કે નહીં જશે? જશે. જશે, બરાબર. આગળ આપણે પેલા જે મૃગારી છે
હે ને, જે શિકાર કરતો હતો એની આપણે વાર્તા લીધી હતી, હે ને. તો એ તો હતો ને શુદ્ર, બધાને મારતો હતો, પરંતુ એને નારદ મુનિ મળ્યા, બરાબર. એના પાસેથી એને જ્ઞાન મેળવ્યું, તો એને ભગવત પ્રાપ્તિ કરી કે ના કરી? બન્યો ને બ્રાહ્મણ. પછી છેલ્લે સાધુ બન્યો કે ના બન્યો? બરાબર. તો જો આપણે પોતાનું જે કર્તવ્ય છે, પોતાનું કર્મ જે છે, પોતાના અંદર જે ગુણો છે એને આપણે ભગવાનના માટે આપણે યુઝ કરીશું, ભગવાનની માટે આપણે જે કંઈ પણ કામ કરવાના છે એ કરીશું. ક્ષત્રિયના અંદર જે ગુણો છે તો એને ક્ષત્રિયનું જ કામ કરવું પડશે, તો એ ભગવાન પાસે જશે. અર્જુનજીને અહીંયા આગળ ભગવાન શું કહી રહ્યા છે? શું એની પાસે બ્રાહ્મણ ક્વોલિટી નથી, એની પાસે જ્ઞાન નથી? છે, પરંતુ એના ગુણ શું અત્યારે શેમાં છે? ક્ષત્રિય છે. એટલા માટે એને કીધું છે કે તારે યુદ્ધ કરવું પડશે. યુદ્ધ કરીશ તો શું કહેવાય, એ જ તારો ધર્મ છે. કેમ? કારણ કે એના અંદર મારી ખુશી છે, ભગવાન એ ઈચ્છા કરે છે, બરાબર. તો એટલા માટે જે જીવ માત્રનું ઉદ્ભવ સ્થાન છે અને જે સર્વવ્યાપી છે તે ભગવાનની ઉપાસના કરીને મનુષ્ય પોતાના નિયત કર્મ કરતો રહીને પૂર્ણત્વ પ્રાપ્ત કરી શકે છે. બ્રાહ્મણ એનું કામ કરીને, ક્ષત્રિય એનું કામ કરીને, વૈશ્ય એનું કામ કરીને અને શુદ્ર પોતાનું કામ કરીને નિયત કર્તવ્ય કર્મ છે ને આ તો, બરાબર. કે આપણને ક્વોલિટી મળેલી છે, આપણને ડિગ્રી મળેલી છે, એટલા માટે આપણે એ કામ કરીશું તો આપણે અવશ્ય ભગવાનને પ્રાપ્ત કરીશું, બરાબર. એવું નથી કે ખાલી બ્રાહ્મણ જાય છે. આ નોટ કરવા જેવી વસ્તુ છે, હા ને, કે આ ખાલી બ્રાહ્મણ ભગવાન પાસે નથી જતા, બધા જ ભગવાન પાસે જાય છે પોતપોતાનું નિયત કર્તવ્ય કર્મ કરીને, બરાબર. તો એ ઘડી અન્ય કોઈના સ્વરૂપ સ્વધર્મ રૂપ કર્મને સ્વીકારીને તેને સારી રીતે કરવા કરતા પોતાના નિયત સ્વધર્મરૂપ કર્મને કરતા રહેવું એ વધારે સારું છે. ભલે પછી તે ક્ષતિયુક્ત રીતે કરવામાં આવતું હોય, પોતાના સ્વભાવ પ્રમાણે નિર્દિષ્ટ કર્મ એ કદાપી પાપથી પ્રભાવિત થતું નથી. શું કે છે અહીંયા ગાડી? જો બ્રાહ્મણ હોય, બરાબર, એની પાસે ક્વોલિટી બ્રાહ્મણની છે, પરંતુ એ પૈસા કમાવા માટે કોઈકના અંડરમાં નોકરી કરવા જાય તો એ કોઈ કામનું નથી, એ પછી શૂદ્ર છે, બરાબર. ક્વોલિટી એને શું કહેવાય છે કે બધાને ભગવાન વિશેનું જ્ઞાન આપી શકે છે, પરંતુ એ કરતો નથી, બરાબર. તો એને ભગવત પ્રાપ્તિ નહીં થાય, કારણ કે એને જ્ઞાન જ નથી મારે શું કરવાનું છે, પોતાની ક્વોલિટી ખબર જ નથી. ક્ષત્રિય છે બીજું કઈ કરે તો એ પણ ના કરી શકે. માટે પોતપોતાના અંદર જે ક્વોલિટી છે એ પ્રમાણે આપણે પોતાનું કર્તવ્ય કર્મ કરીને જ આપણે ભગવાન સુધી પહોંચી શકીશું. કારણ કે એ ભલે એના અંદર આપણે થોડી ઘણી ક્ષતિ પણ કેમ ના હોય, તો પણ આપણે એ કરવું જોઈએ, બરાબર. એ કરીશું તો ક્ષતિયુક્ત હશે તો પણ આપણે ભગવત પ્રાપ્તિ કરીશું. બાકી કેવું છે, પાપથી પ્રભાવિત થતું છે. અહીંયા ઘડી અર્જુનજીને ભગવાન કહે છે ને, અર્જુનજી શું કહે છે કે હું સંન્યાસ લઈ લઉં, હું જતો રહું, પરંતુ ભગવાન શું કહે છે, તારામાં ક્વોલિટી તો ક્ષત્રિયની છે, તું સંન્યાસી બની જઈશ તો ત્યાં આગળ ક્યાંકની સાથે ખોટું થશે તો ત્યાં પણ તું તલવાર લઈને ત્યાં આગળ મારવા જઈશ. તો એ વખતે જ્યારે તું ત્યાં સંન્યાસી છે, મતલબ કે બ્રાહ્મણની ક્વોલિટીના અંદર બ્રાહ્મણનો વેશ ધરીને ગયો છે, પરંતુ ક્વોલિટી તારી ક્ષત્રિયની છે, તો તારો ધર્મ ના ક્ષત્રિયનો રહ્યો કે ના બ્રાહ્મણનો રહ્યો, બરાબર. તો એ તો કેવું છે, પાપ છે, એ તો તું પાપને પ્રભાવિત કરી રહ્યો છે. એટલા માટે આપણી પાસે જે ક્વોલિટી છે આપણે એ જ પ્રમાણે કર્તવ્ય કર્મ કરવું જોઈએ. તો અહીંયા ગાડી જો આપણને જોવાય છે ને કે બધાની એક્ઝામ એક જ છે, બરાબર. બને પછી અહીંયા ગાડી એક્ઝામ શું છે કે ઝાડ પર ચડવાનું છે, તો ઝાડ પર અહીં ગાડી આમાંથી કોણ વાંદરું હશે પહેલું ચડી શકશે ને, બરાબર. પેંગ્વિન કે માછલી કે એ બધા ચડી શકશે? નહીં ચડી શકે. કેમ? કારણ કે એનું કામ નથી, એને કંઈક બીજું કરવા કહો તો એ પક્ષી જે છે, બરાબર, એ પણ ચડી શકશે, બરાબર. તો અહીંયા ખાલી બધાનું કામ અહીંયા નથી કે તમે ઝાડ પર કોણ પહેલું ચડે, પરંતુ અત્યારે એક કહેવાય કે આપણા જમાનાના અંદર અત્યારે કહેવાતી એક્ઝામ્સ કેવી છે, આવી જ છે ને. પછી આપણને એવું થાય કે આમાં ફેલ્યોર મળે છે. કેમ ફેલ્યોર મળે છે? કારણ કે એ હતું જ નહીં આપણા માટે, આપણે એની પાછળ ભાગીએ છીએ, બરાબર. તો અહીંયા આગળ એવું જ છે કે આપણે પોતાના અંદર શું ક્વોલિટીઝ છે એ ક્વોલિટીઝ ડેવલપ કરવાની છે અને એમાંથી આપણે પોતાનું આ કામ કરવાનું છે. નહીં કે આપણે ગાડરિયા પ્રવાહની જેમ કે આવી રીતે એક્ઝામ છે તો આપણે બધાએ આ જ કરવું છે કે બધાએ ડોક્ટર જ બનવું છે, બધાએ એન્જિનિયર જ બનવું છે, બધાએ સીએ જ બનવું છે, બધાએ લોયર જ બનવું છે, બરાબર. એ ઇમ્પોર્ટન્ટ નથી. આપણે શું છે, આપણા અંદર શું ક્વોલિટીઝ છે, એ ક્વોલિટીઝ પર જ આપણે પોતાનું કામ કરવું જોઈએ. પછી આ પ્રમાણે જે દિવ્ય અવસ્થામાં રહેલો હોય છે તે તરત જ પરબ્રહ્મની અનુભૂતિ કરે છે અને પૂર્ણપણે આનંદમય બને છે. તે કદાપી શોક કરતો નથી કે કશાયની કામના પણ કરતો નથી. તે જીવ માત્ર પર સમભાવ રાખે છે. તે અવસ્થામાં તે મારી શુદ્ધ ભક્તિને પામે છે, બરાબર. જે આવો મનુષ્ય છે જે પોતાનું કર્મ જે છે, પોતાનું કર્તવ્ય કર્મ જે એને કર્તવ્ય સમજીને કરે છે અને ફળના જે
જે છે એના જે ફળ છે ભગવાનને અર્પણ કરે છે, બરાબર. જીવ માત્ર ઉપર સમભાવ રાખે છે. આવો જે શુદ્ધ આવી અવસ્થામાં જે હોય ને શુદ્ધ ભક્તિને પ્રાપ્ત કરે. ઇવન આપણે ટેમ્પલમાં જો ઇસ્કોનના ટેમ્પલમાં કે તમે ક્યાંય પણ તમે જાઓ, બરાબર ને, તો ઘણા બધા અમુક જે પ્રભુજી કે અમુક ભક્તો હશે ને શું કરતા હશે, મંદિર માર્જનમ કરતા હશે, બરાબર. અમુક વાસણ ઘસતા હશે, પછી અમુક સફાઈ કરતા હશે, બરાબર. અમુક લોકો બુક ડિસ્ટ્રીબ્યુશન કરતા હશે, અમુક ત્યાં ગિફ્ટ શોપ હોય છે ત્યાં આગળ એ લોકોને વેચતા હશે, બરાબર. પછી અમુક લોકો જે ક્લાસ ચાલુ થવાનો ને તો ક્લાસની પ્રિપેરેશન કરતા હશે, માઇક ગોઠવતા હશે. અમુક લોકો જે ભગવાનની ડીટી વર્શિપ કરતા હશે, ત્યાં આગળ શું કે ભગવાનનો શ્રૃંગાર કરતા હશે. અમુક લોકો ભોગ બનાવતા હશે, ભોગ ધરાવતા હશે, અને અમુક પ્રભુજી જે છે ત્યાં આગળ ક્લાસ આપતા હશે, બરાબર. તો આ બધાના ગુણો કેવા છે, અલગ અલગ છે, બરાબર. જે લોકોને સફાઈ કરવામાં સારી એવી પકડ છે, બરાબર ને, એ લોકો સફાઈ કરશે તો એવું છે કે શું એને ભગવત પ્રાપ્તિ નહીં થાય? થશે, બરાબર. જેના અંદર ક્વોલિટી સારી છે કે લેક્ચર આપી શકે છે તો એ લેક્ચર આપે છે. એનો મતલબ એવો નથી કે ભગવાન પાસે નહીં જાય, બરાબર. જેને સારું એવું પ્રચાર કરતા, જેને માર્કેટિંગ કરતા સારું આવડે છે, બરાબર, લીડરશિપ સારી એવી છે, તો એ ત્યાં ગિફ્ટ શોપમાં ઉભા રહીને કે બુક ડિસ્ટ્રીબ્યુશન માટે કે પ્રચાર કાર્યમાં નીકળી જાય છે તો એ સારું કરી શકે છે, બરાબર. તો એનો મતલબ એવો નથી કે ભગવત પ્રાપ્તિ નહીં કરી શકે. તો આ ચારે ચાર ક્વોલિટીઝ જે છે અલગ અલગ છે, અને એ લોકો બધા જ એના માટે કરી રહ્યા છે, પોતપોતાનું કામ કરી રહ્યા છે, બરાબર ને. કોઈકને રસોઈ સારી આવડતી હોય તો એ ભગવાન માટે રસોઈ કરે છે, બરાબર, સેવા કરે છે. તો આ બધી વસ્તુઓ જે છે એ કેવું છે, ભગવાન માટે કરવાની. એટલા માટે વર્ણ જે વ્યવસ્થા છે, બરાબર, એના માટે ભગવત પ્રાપ્તિ કરવી, પોતાના અંદર શું ક્વોલિટીઝ છે એના માટે. હવે અહીંયા ગાડી જે છે આવો દિવ્ય અવસ્થામાં રહેલો, બરાબર, કે પોતાનું કર્તવ્ય શું છે ભગવાન માટે કરવાનું છે, બરાબર. કરવાનું શું છે અલ્ટિમેટ, બરાબર. આપણો જે જીવ છે એનું એક જ સ્વભાવ છે ભગવાનની સેવા કરવાનો. તો મારા શરીરના અંદર મને જે કાંઈ પણ ક્વોલિટી મળી છે એ ક્વોલિટીઝના અનુરૂપ હું જે કાંઈ પણ કામ કરું છું, બરાબર, તો એ દિવ્ય અવસ્થામાં રહેલો છે. કેમ? કારણ કે એને ખબર છે કોના માટે કરવાનું છે, ભગવાન માટે કરવાનું છે, એટલે તરત જ પરબ્રહ્મની અનુભૂતિ કરે છે, બરાબર, અને પૂર્ણપણે આનંદમય બને છે અને ભગવાનને પ્રાપ્ત કરે છે. શુદ્ધ ભક્ત છે. હવે જે કેવળ ભક્તિ દ્વારા જ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે મૂળ રૂપે જાણી શકાય છે, અને આવી ભક્તિ વડે જ્યારે મનુષ્ય મારી પૂર્ણ ચેતનામાં હોય છે ત્યારે તે વૈકુંઠ જગતમાં પ્રવેશ કરી શકે છે. કેટલા લકી છીએ આપણે, હે ને, કે પ્રભુપાદની આચાર્યોની કૃપાથી આપણને એ વસ્તુ તો ખબર પડી કે ભગવાન કૃષ્ણની પૂજા કરવી, બરાબર, ભગવાન કૃષ્ણની સેવા કરવી, અને આપણી જે ચેતના છે ભગવાનમાં લગાડીશું તો વૈકુંઠ જગત, બરાબર, ભગવાનનું જે ભગવત નામ છે આપણને અવશ્ય પ્રાપ્ત થશે. અહીંયા ભગવાન કહે છે આજ સુધી કોઈ આપણને કીધું નતું, બરાબર ને. તો અહીંયા છે કે ભગવાન મૂળ રૂપે કોણ છે? ભગવાન જ છે. અને ભગવાન કૃષ્ણ એ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર. જ્યારે આ વસ્તુ આપણે જાણી લે, આખી ભગવદ્ ગીતાનો સાર શું છે ખબર? ભગવદ્ ગીતાનો સાર એ છે કે આપણે ભક્તિ કરવી. ભક્તિ કોની કરવી? ભગવાન કૃષ્ણની ભક્તિ કરવી. કેમ? કારણ કે ભગવાન કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે. આટલી વસ્તુ જો આપણે જાણી જઈએ ને તો આપણને અવશ્ય મોક્ષની પ્રાપ્તિ થશે, અવશ્ય આપણને ભગવત પ્રાપ્તિ થશે, બરાબર. બાકી જે બીજી બધી વસ્તુ સ્વર્ગ પ્રાપ્તિ કરવાની આ બધી વસ્તુ તો ખાલી ભગવદ્ ગીતા સાંભળીને વાંચીને બધું કરવાથી પણ આપણને સ્વર્ગની પ્રાપ્તિ તો એમ જ થઈ જાય. એના માટે બીજું કઈ સારા કર્મ કરવાની જરૂર પણ નથી, બરાબર. પરંતુ જે ભગવદ્ ગીતાને સમજે છે એ લોકોનો ગોલ તો ઉચ્ચ કોટીનો છે, બરાબર. તો શું કરવું જોઈએ? અહીંયાથી 18 દિવસનો કોર્સ આપણે કર્યો તો ખરો, રોજ સાંભળ્યું તો ખરું, પરંતુ શું કરવાનું? અહીંયાથી તો પ્રેક્ટિકલ પણ કીધું છે. શું પ્રેક્ટિકલ કીધું છે? ભોગ લગાવવાનો છે, માળા કરવાની છે, ભગવાનની સેવા કરવાની છે, મંદિરમાં જવાનું છે, દાન કરવાનું છે, તપ કરવાનું છે, યજ્ઞ કરવાનું છે, જપ યજ્ઞ કરવાનું છે, બરાબર ને. તો એ બધી જ વસ્તુ કરીને આપણે આ ભક્તિના અંદર આપણે આગળ વધી શકીશું. નહીં તો આપણે કઈ નહીં કરી શકીએ. જેમ કે એક મધમાખી હોય, બરાબર, તો એ મધમાખી જે છે મધની બોટલની આજુબાજુ ભમવાથી એને મધનો સ્વાદ આવવાનો નથી, પરંતુ એને મધની બોટલ ખોલવી પડશે, એમાંથી સ્વાદ ચાખવો પડશે, તો એને ખબર પડશે કે આ કેટલું સારું છે, બરાબર. તો અનુભવ કરવા માટે આ પ્રેક્ટિકલ કરવા ઇમ્પોર્ટન્ટ છે, ખાલી સાંભળવાથી નહીં થાય, બરાબર. તો ભગવત ધામમાં જવા માટે જરૂર છે શું? તો એ ટિકિટની. ત્યાં આગળ ઊભા હશે, બરાબર ને, એક વ્યક્તિ કે લાવો ભાઈ તમારી ટિકિટ ક્યાં છે? તો એ ટિકિટ શું છે? ભક્તિની. ભક્તિ કરી હશે તો આપણને ત્યાં પ્રવેશ મળશે. તો ભગવાન કહે છે કે મારા રક્ષણમાં રહેલો મારો શુદ્ધ ભક્ત બધા પ્રકારના કાર્યો કરતો હોવા છતાં મારી કૃપાથી સનાતન તથા અવિનાશી ધામને પ્રાપ્ત કરે છે, બરાબર. આપણે બધા ઘણા બધા એવા શુદ્ધ ભક્તો છે, હે ને, તો એ આપણને લાગે કે આ તો મતલબ કે કેવું લેપટોપના અંદર કામ કરે છે, આઈફોન લઈને ફરે છે ને આ છે તે છે, પરંતુ એ બધી જ વસ્તુ કોના માટે? આઈફોન આપણી પાસે પણ હોય, એની પાસે પણ હોય, બરાબર. આપણે જે કામ કરતા હોય એ કામ પણ કરતો હોય, લાગે સરખું કે બંને સરખું જ જીવન જીવી રહ્યા છે, પરંતુ બંનેમાં જમીન આસમાનનો ફરક હોય,
બરાબર ને, એ ભગવાન માટે કરતો હોય, ભગવાનના અંડરમાં હોય, બરાબર ને, ભગવાનના રક્ષણ હેઠળ હોય. જ્યારે આપણે બધા તો એને કહેવાય તો એવો જે છે જે ભગવાનના રક્ષણ હેઠળ જે ભગવાન માટે જે કાર્ય કરે છે તે અવિનાશી ભગવાનના સનાતન ધામને પ્રાપ્ત કરે છે. તો અહીંયા આગળ આપણા આચાર્યો શું કહે છે કે જો આ જે ખરીનું એક ઉદાહરણ છે, બરાબર, ભાગવતમના અંદર એવું કે છે કે આપણું જે આ ભવસાગર જે છે જીવન રૂપી, કે જ્યાં આગળ જન્મ અને મૃત્યુનું ચક્ર આપણે છે ને, જન્મ મૃત્યુ જરા અને વ્યાધિ ના જે દુઃખ છે, આ સંકટો છે, એને આપણે પાર કરવો હોય ને, બરાબર, તો જ્યારે આપણે આ ભક્તિ જે છે ને, ભક્તિની દોરી આપણે પકડીશું ને, તો જે નાનું વાછરડું જ્યારે માટીમાં ચાલતું હોય ને, તો એના પગના પંજાની ત્યાં આગળ છાપ પડે, જેને ખરી કહેવાય, બરાબર ને, તો નાનું બાળક પણ એ ખરીને પાર કરી શકે. તો એવી જ રીતે આ ભવસાગર છે ને, આટલો મોટો દુઃખાલય જે છે ને, તો આપણે જ્યારે ભક્તિ કરીશું ને, તો એ પણ આપણને આ નાના જે વાછરડાની જે ખરી છે ને, એના જેવડો થઈને આપણે ભગવત પ્રાપ્તિ કરી શકીશું. કે અહીંયા ગાડી જેવો આપણો દેહ ત્યાગ થયો, તૈયારીમાં ફટ લઈને ભગવાનના ધામમાં, બરાબર. પણ ક્યારે? કે જો તું મારામાં ચિત્ત વાળો થઈશ, તો તું મારી કૃપાથી બદ્ધ જીવનના સર્વ વિઘ્નોને ઓળંગી જઈશ. પરંતુ જો મિથ્યા અહંકાર વશ તું આવી ચેતનામાં કાર્ય કરીશ નહીં અને મારી વાત સાંભળીશ નહીં, તો તું નષ્ટ થઈ જઈશ, બરાબર. ભગવાન આપણને કહે છે, ફરીથી અહીંયા ગાડી સમજાવે છે કે બેટા તું સાંભળ, આપણા જે પિતાજી છે, બરાબર, કેટલા કૃપાળુ છે, કેટલા દયાળુ છે, એમને આપણા ઉપર કેટલો પ્રેમ છે, કેટલા પ્રેમાળ પિતા છે. આપણને શું કહે છે? ફરીથી કહે છે કે આ ભવસાગરમાં તું આવી ગયો છે ને, આ દુઃખાલયમાં તું આવી ગયો છે ને, તો એ તું ખાલી આ ભક્તિ, તું મારા અંદર જ્યારે શ્રદ્ધા રાખીશ ને, મિથ્યા અહંકારને તું છોડી દઈશ ને, તો તને શું થશે કે આ ભવસાગરમાંથી તું મારા ત્યાં આવી શકીશ. પરંતુ જો તું આ જ અહંકાર રાખીશ અને તું આવી જ ચેતના રાખીશ કે ભગવાન જેવું કઈ નથી, ભગવાન કૃષ્ણ કોઈ નથી, અને તારા બસ અહીંયા ગાડી ભૌતિક સુખો જ ને તું પ્રાપ્ત કરી શકીશ ને, તો તું નષ્ટ થઈ જાય. શું કે છે કે તું મારી વાત સાંભળીશ નહીં, તો મારી વાત એટલે શું? ભગવદ્ ગીતાના અંદર ભગવાને જે કઈ કીધું છે એ વાત જો આપણે એની નહીં સાંભળીએ, તો આપણે આ ભવસાગર છે ત્યાં ને ત્યાં આપણે ગોથા ખાઈતા રહીશું, બરાબર. તો આપણે નક્કી કરવાનું છે કે આપણા પિતા આપણને બોલાવે છે, સનાતન ધામ છે, કેટલું સારું છે, કેટલું સુખ છે, અને અહીંયા ગાડી આપણે ભિખારીઓની જેમ આપણે ફરતા રહીએ છીએ, બરાબર. તો આપણે પોતાના ઘરે જવું છે કે પછી અહીંયા ગાડી આપણે ફરતા રહેવું છે, આપણે નક્કી કરવું છે, બરાબર. કેમ કે ભગવાન કહે છે કે જો ભગવાનની વાત, પોતાના પિતાની વાત નહીં સાંભળે તો આપણે નષ્ટ થઈ જઈશું, હે ને. તો આપણે રોજ શું કરે છે? બે હાથ ઉપર કરીને હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે કરીને શું કરીએ છીએ આપણે, બરાબર ને. તો ભગવાન આપણને એમના જે ગરુડ મહારાજ છે એમના ઉપર બેસીને શરણાગતિના ભાવથી જે આ ભવસાગર જે છે ને, એના અંદરથી જ્યારે આપણે ભક્તિની દોરી પકડીશું ને, તો એ આપણને અવશ્ય એને ગરુડ મહારાજ છે એમના ઉપર બેસીને આવી જશે અને જાતે એમનો હાથ આપશે આપણને, ચાલ બેટા આવી જા, હે ને. એવી રીતે જો આપણે આ અહંકારને છોડી દઈશું, ભગવાન કૃષ્ણને પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર માનીશું અને એમની જે આચાર્ય આપણને આપી છે એ પદ્ધતિને અનુસરીશું, તો ભગવાન કહે છે કે હે અર્જુન, પરમેશ્વર જીવ માત્રના હૃદયમાં વસે છે અને ભૌતિક શક્તિના બનેલા યંત્ર ઉપર આરૂઢ થયેલા સર્વ જીવોને પોતાની માયાથી ભ્રમણ કરાવી રહ્યા છે, બરાબર. અહીંયા ગાડી આપણને કહે કે ભગવાનની માયા દેવી પણ કોણ છે? ભગવાન છે. દરેક હૃદયના જીવના અંદર, દરેક જીવના હૃદયના અંદર ભગવાન વસે છે, બરાબર. અને માયા દેવી એના લીધે આપણે ભ્રમણ કરતા રહીએ છીએ, બરાબર. આગળ આ બધી જ વસ્તુ આવી ગઈ ને, કશું નવું છે? ભગવાને આ બધું જ કીધું જ છે આગળ, હે ને. પરમાત્મા રૂપે દરેકના હૃદયમાં રહે છે ને આપણે માયાદેવીના અંડરમાં છે અને ફરતા રહીએ છીએ. તો હે ભારત, સર્વથા સંપૂર્ણપણે તેમના જ શરણે જા, તેમની કૃપાથી તું પરમ શાંતિ તથા સર્વોપરી સનાતન ધામને પ્રાપ્ત કરી શકીશ, બરાબર. કોના શરણે જવાનું છે? તો ભગવાન કૃષ્ણના શરણે જવાનું છે, કે જેના વડે આપણે જેમ, કારણ કે માયાદેવી કોના અંડરમાં છે? ભગવાન કૃષ્ણના, બરાબર, ભગવાન રામના. તો આપણે એમના અંડરમાં જઈશું તો જ આપણે એનાથી બહાર નીકળી શકીશું, બાકી બીજો કોઈ રસ્તો નથી. તો આ પ્રમાણે મેં તને ગુહ્યતમ જ્ઞાન વિશે સમજૂતી આપી છે, આ વિશે તું પૂરું મનન કર અને પછી તારી જેવી ઈચ્છા હોય ને તેમ કર. યથેચ્છસી તથા કુરુ, બરાબર. આટલું બધું ભગવાને આપણને જ્ઞાન આપ્યું અને છેલ્લે શું કીધું? બેટા તારી જે ઈચ્છા હોય ને એ તું કરને. આપણે કોઈકને કશું કહીએ તો, એડવાઇસ આપીએ તો, મેં તો તને કેટલી વાર કીધું, તું મારી વાત જ નહીં સાંભળતી, પછી તું ફર આવી રીતે, બરાબર. તને કેટલી વાર કીધું છે તારે આવું નહીં કરવાનું, તો પણ તું એવું કરે છે ને, એટલે પછી આ દુઃખ તને થયા કરે છે. આપણે વારંવાર આપણી પોતાની જાતને બહુ મહાન સમજીએ ત્યાં આગળ, હે ને. પરંતુ અહીંયા આગળ ભગવાન બધું જ જ્ઞાન આપે છે. છેલ્લે શું કે છે? બેટા તારી ઈચ્છા,
તારે આમાંથી જે કરવું હોય ને તું કર. મેં તને આમાંથી શું નહીં કરે તો શું થશે ને શું કરશે તો શું થશે એ તને બંને વસ્તુ કહી દીધી છે, બરાબર ને? કે તારે તારું અલ્ટિમેટ ગોલ શું છે એને પ્રાપ્ત કરવા માટે તારે શું કરવાનું છે, અને જો તું એના સિવાયનું બીજું બધું કરીશ તો તું કઈ રીતે અહીંયા ફર્યા કરીશ. તો હવે તારે નક્કી કરવાનું છે તારે શું કરવાનું છે, બરાબર? ઇમ્પોર્ટન્ટ છે. હવે ભગવાન કે છે મન્મના ભવ મદ ભક્તો મધ્યાજી મામ નમસ્કુરુ. ખૂબ ઇમ્પોર્ટન્ટ શ્લોક. શું કે છે? સદૈવ મારું ચિંતન કર. આગળ પણ કીધું છે ને, 9મા અધ્યાયમાં પણ ભગવાને કીધું છે કે સદૈવ મારું ચિંતન કર, મારો ભક્ત થા, મારી પૂજા કર અને મને નમસ્કાર કર. આ પ્રમાણે તું નિશંકપણે મારી પાસે આવીશ. હું તને આનું વચન આપું છું, કારણ કે તું મારો બહુ વાલો મિત્ર છે, બરાબર? ભગવાન કે છે કે આગળ 9મા અધ્યાયમાં પણ આપણને કીધું છે ને કે આવી રીતે જો આપણે ભગવાનને શરણે જઈશું, હે ને, ભગવાનને ચિંતન કરીશું, ભગવાનના ભક્ત બનીશું. ભગવાન કૃષ્ણ અહીંયા આગળ ભગવાન કે છે મારું એટલે કોણ? ભગવાન કૃષ્ણ અહીંયા બોલી રહ્યા છે, બરાબર? તો આ પ્રમાણે અહીંયા કે છે કોઈ સંકોચ વગર, આમાં કોઈ ડાઉટ કરવા જેવો છે જ નહીં. તો પછી આપણે ભગવાનની વાણીમાં આપણે શું કામ ડાઉટ કરવા જઈએ, બરાબર ને? તો કોઈ ડાઉટ નથી, આપણે ભગવાનના ધામને પામીશું. ભગવાન જાતે કે છે, અહીંયા કોઈએ કહી દીધું નથી, અહીંયા પ્રભુપાદે નથી કીધું, ભગવાન અહીંયા ગાડી જાતે કે છે, બરાબર? એને ભગવાન શું કે છે કે હું તને વચન આપું છું. ને આપણને ખબર છે કે ભગવાન એના ભક્તોને આપેલા વચનથી ક્યારેય પેલા એ થતા નથી. એ હંમેશા વચનનું પાલન કરે છે. ભગવાન આપણા જેવા થોડી છે, બરાબર? તો અહીંયા ગાડી ભગવાને વચન આપે છે કે તું મારો વાલો મિત્ર છે ને, તું મારી પાસે આવી જઈશ. શું? તું ખાલી આટલું કર, હે ને? તો મન્મના ભવ મદ ભક્તો શું કરવાનું છે? આપણે ભોગ લગાવવાનો છે, માળા કરવાની છે, પૂજા કરવાની છે, નમસ્કાર કરવાના છે, ભગવત ધામને પ્રાપ્ત કરવાનું છે. સર્વ પ્રકારના ધર્મોનો ત્યાગ કર, બરાબર? સર્વ ધર્માન પરિત્યજ્ય મામેકમ શરણમ વ્રજ. શું કે છે? દરેક જેટલા પણ ધર્મો હોય છે એનો ત્યાગ કર અને મારા શરણમાં આવી જા. આપણે તો સવારથી ઉઠ્યા હોય ત્યાં સુધી જપા કરવાના છે. ના, મારે તો આ કામ બાકી છે ને, મારે પેલું કરવાનું છે ને, મારે આ કરવાનું છે ને, મારે પેલું કરવાનું છે ને, મારે ઘરે આ ગેસ્ટ આ છે ને, મારે આ તો બહાર જવાનું છે, પેલું કરવાનું છે. બધા જ ધર્મ આપણે ફોલો કરીએ, ખાલી એક જે આપણો મેઇન ધર્મ છે ને એ ફોલો નથી કરતા, કે આપણે યજ્ઞ કરવાનું છે એ આપણે ફોલો નથી કરતા. બીજું બધું જ આપણે કરીએ છીએ. તો ભગવાન અહીંયા ઘડી કે છે જેટલા બી ધર્મ છે ને એનો ત્યાગ કર, પહેલા મારું કામ કર. શું કે છે અહીંયા ઘડી? કે બધા ધર્મનો ત્યાગ કર અને મારા શરણમાં આવી જા. હું તારો સર્વ પાપોમાંથી ઉદ્ધાર કરીશ, ડરીશ નહીં. ડરવાની જરૂર નથી. આપણે શું કામ આ ભગવાનનું કામ, જો આપણે છે શું કરીએ છીએ ખબર? ભક્તિ તો કરીએ છીએ, પણ આપણી કેવી સગવડિયો ધર્મ હોય, બરાબર? આપણને ટાઈમ મળે ત્યારે આપણે ભક્તિ કરીએ, આપણો ટાઈમ ના હોય ત્યારે આપણે ભગવાનને સમજાવી દઈએ, ભગવાન આજે સમજી જજો ને જરા, હે ને? આપણે એવું કરીએ. પરંતુ કેમ? આપણને ડર છે કે હું પેલું નહીં કરું તો શું થશે, હું આ નહીં કરું તો શું થશે. કેમ? કારણ કે આપણે પોતાની જાતને કરતા માની લીધા છે કે મારા ના હોવાથી તો એ નહીં જ થાય, મારા હોવાથી જ થશે, બરાબર? તો અહીંયા ઘડી કે છે કે અહીંયા જે પણ છે એ બધાનો તો ત્યાગ કર, તારા સર્વ પાપોમાંથી ઉદ્ધાર હું કરીશ અને ડરવાની જરૂર નથી. આપણા પિતા આપણા એવું કહેતા હોય, બરાબર? આખા અનંત બ્રહ્માંડના સ્વામી આપણા પરમ પિતાજી, તો પછી આપણે શું કામ ડરવાની જરૂર છે કોઈથી પણ, હે ને? તો જે મનુષ્ય ભક્તોને આ પરમ રહસ્ય બતાવે છે તે શુદ્ધ ભક્તિ પ્રાપ્ત કરે છે અને અંતે તે મારી પાસે પાછો આવશે, તેમાં લેશ માત્ર શંકા નથી. કેટલું સરસ ભગવાન કે છે કે આ જ્ઞાન જે ભગવદ્ ગીતાનું જ્ઞાન જે છે બીજા લોકોને જે આપે છે ને, કે હું જ પુરુષોત્તમ પરમેશ્વર, ભગવાન કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે અને મારો સ્વભાવ છે એમની સેવા કરવાનો, બરાબર? આ જ્ઞાન જે બીજા કોઈ વ્યક્તિને આપે છે ને, એ જે છે ને એ વ્યક્તિ જે પ્રચાર કરી રહ્યો છે એ કેવો છે? જે શુદ્ધ ભક્તિ પ્રાપ્ત કરે છે, બરાબર? પ્રચાર કરવો એ શું કરશે કે ખાલી પ્રચાર કરવા માત્રથી પણ આપણા અંદર શુદ્ધ ભક્તિ પ્રાપ્ત થાય છે. આપણા આચાર્યોએ શું કર્યું, બરાબર? જો એ લોકો આપણને ના આપ્યું હોત તો આપણને મળતું નહીં. કેમ? અહીંયા ગળી કેમ એ લોકો ઇમ્પોર્ટન્ટ છે? કેમ? કારણ કે આપણે ભગવાનના બાળકો છીએ. તો હવે કોઈ બી વ્યક્તિ હોય, બરાબર ને, કઈક પિતા હોય તો પિતાના 2-3 બાળકો હોય. અત્યારે તો કુંભ મેળો ચાલે છે ને એના અંદર ખોવાઈ ગયો, તો એક જણને ખબર પડી ગઈ કે ના, મારા પિતાજી આ છે ને અહીંયા આ જગ્યાએ છે ને મારે આ રસ્તેથી જવાનું છે. હવે બીજો જે બાળક છે ને રખડે છે, હજી આવ્યો નથી, પરંતુ એ બીજા બાળક એવું કે ના પપ્પા, હું છે ને પેલાને શોધીને લઈ આવું, બરાબર? તો એ પાછો એ રસ્તે જાય છે, કેટલી બધી ઠોકરો ખાય છે, પેલા શોધે છે, પાછો ત્યાં આગળ લઈ આવે છે, બરાબર? તો એને વાલું કોણ હોય? જે શોધવા ગયું પાછું એ ને. બાકી તો એને બી હતું ને કે આટલા બધા કુંભ મેળામાં ક્યાં આવે જાય, મારા પપ્પા પાસે આટલું મોટું સારું એવું ઘર છે તો હું ત્યાં જ ના રહું, ત્યાં શું કરવા પાછો જાઉં,
હે ને, ત્યાં તો ખાવા પીવાના પૈસા નથી મારી પાસે, તો હું શું કરું, એવું એ વિચારી શકતો તો નહીં. પણ એને પપ્પાની ખુશી માટે કે ના મારું બીજું બાળક ત્યાં રહી ગયું છે, જા ને તું શોધી લાવ ને, બરાબર. તો એ શોધવા માટે જાય છે. આપણે શું કરીએ છીએ, પ્રચાર કરીએ છીએ, શું, ભગવદ્ ગીતાનો, કે ભગવદ્ ગીતા એમને કહેવાનું જ્ઞાન આપીને કે ભાઈ આપણા પિતા આ છે, આપણું રાઈટ એડ્રેસ આ છે, સાચું એડ્રેસ આ છે, આ તો આપણું ખોટું એડ્રેસ છે, આપણે અહીંયા નથી જવાનું, બરાબર ને. એવું જયારે આપણે કહીએ તો એ વ્યક્તિ જે છે એ ભગવાનનો કેવો છે, પ્રિય બનશે, બરાબર. આગળના શ્લોકના અંદર કે છે કેમ, કારણ કે અહીંયા આગળ છે કે શુદ્ધ ભક્તિ, બરાબર, એ શુદ્ધ ભક્તિને પ્રાપ્ત કરે છે, આમાં લેશ માત્ર પણ શંકા નથી, બરાબર. તો આ જગતમાં તેના કરતા અન્ય કોઈ સેવક મને વધારે પ્રિય નથી અને કદી વધારે પ્રિય થશે પણ નહીં. ભવિષ્યવાણી પણ કરી દીધી કે એ મને પ્રિય છે. કોણ, કે જે બીજાને શોધવા ગયો, બીજાને શોધીને લઈને આવ્યો, નહીં કે બીજું બાળક ત્યાં ગયું છે અને એને એવું કહે કે ના ના લે, આ શું કે તું આટલું બધું અહીંયા ગાડી શું કહે રખડે છે ને તને આટલી દુઃખ થાય છે ને, ખાવાના ઠેકાણા નથી પડતા, તો લે કે હું તને થોડાક પૈસા આપી દઉં, થોડું ખાવાનું આપી દઉં, કે પછી લે થોડું ઓઢવાનું આપી દઉં, આ કરી દઉં, તે કરી દઉં, હે ને. એ બધું જ આપે છે, એના માટે દાન વાન એ બધું જ કરે છે, પરંતુ અલ્ટિમેટ ગોલ શું છે, અલ્ટિમેટ રસ્તો તો એને બતાવતા જ નથી. આપણે શું કે ભગવદ્ ગીતા, હે ને, ભગવદ્ ગીતાનું જ્ઞાન તો એને આપતા જ નથી કે આપણું રાઈટ જે રસ્તો છે પપ્પા પાસે જવાનો, એ રસ્તો નથી બતાવતા. તો એના સિવાયનું આ જેટલું પણ દાન છે ને કેવું છે, વ્યર્થ છે, બરાબર. ઇમ્પોર્ટન્ટ કરવું જોઈએ, બરાબર, પરંતુ ઇમ્પોર્ટન્ટ શું છે કે આપણે કોઈકને સારો રસ્તો બતાવી શકીએ, હે ને. તો એ જે ભક્ત જે છે ને એ ભગવાન માટે પ્રિય છે અને આગળ પણ પ્રિય રહેશે. અને હું એ જાહેર કરું છું કે જે મનુષ્ય આપણા આ સંવાદનું અધ્યયન કરે છે તે પોતાની બુદ્ધિથી મારી પૂજા કરે છે, હે ને. અહીંયા ગાડી કોઈ તમને ફોર્સ નથી કરતું તમે જ ભગવાન કૃષ્ણની પૂજા કરો, પરંતુ આ જે સંવાદનું અધ્યયન કરે છે, અધ્યયન એટલે શું, બરાબર, એને પરસીવ કરવું, એને ફીલ કરવું, એ સમજવું, એને એ પ્રકારની જે ચેતના છે એને ડેવલપ કરવી કે ના ભગવાન કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે, શંકા રાખ્યા વગર, ડાઉટ કર્યા વગર આપણે એને ફોલો કરીએ છીએ, હે ને, નિયમોને ફોલો કરીએ છીએ, તો શું કરે છે, પોતાની બુદ્ધિથી ભગવાનની પૂજા કરે છે. અને જે મનુષ્ય શ્રદ્ધાપૂર્વક તથા દ્વેષ રહિત થઈને આ સાંભળે છે તે સર્વ પાપમાંથી મુક્ત થાય છે અને પુણ્યાત્માઓના શુભ લોકોને પ્રાપ્ત કરે છે, બરાબર. શું કે છે કે હવે આપણે પુણ્ય કર્મ કરવાની, બીજું બધું કરવાની જરૂર નહીં, ખાલી આ વસ્તુ સાંભળવાથી. તો અહીંયા ગાડી જેટલા લોકો ભલે શું કે પેલી જે પ્રોસેસ છે ફોલો ના કરતા, પ્રેક્ટિકલ ના કરતા, પરંતુ આ ભગવદ્ ગીતા ખાલી સાંભળવાથી નહીં કરવાથી શું છે, પુણ્ય આત્માના શુભ લોકોને પ્રાપ્ત કરશે, હે ને, જે ઉપરના સ્વર્ગ લોકને એમ છે. પરંતુ આપણો અલ્ટિમેટ ગોલ શું છે, એનાથી પણ ઉપર જવાનું. તો અહીંયા આપણે ફસાવું નહીં. તો ભગવાન અર્જુને કહ્યું, હે કૃષ્ણ, હે અચ્યુત, હવે મારો મોહ દૂર થઈ ગયો છે, આપની કૃપાથી મને મારી સ્મરણ શક્તિ પાછી મળી ગઈ છે. હવે હું સંશય રહિત તથા દ્રઢ છું અને આપના આદેશ પ્રમાણે કર્મ કરવા તૈયાર છું. તો શું તમે બધા પણ તૈયાર છો ભગવાનના આદેશ પ્રમાણે કામ કરવા માટે? હાજી. હરે કૃષ્ણ. ભોગ લગાવવા માટે તૈયાર છો? માળા કરવા માટે તૈયાર છો? ભગવાનની સેવા કરવા માટે તૈયાર છો? હા ને, જો ના હોય તો આપણે તૈયાર થવું જોઈશે, બરાબર. કારણ કે અર્જુનજી કે છે શું કે હવે હું સંશય, મારો મોહ દૂર થઈ ગયો છે. અલગ અલગ ભગવાન, કે મારા આ દેવતા છે ને આ દેવી છે ને પેલા ભગવાન, કે મારા ઘરમાં તો પેલા આ ભગવાનની પૂજા થતી હતી ને અત્યારે હું ખાલી કૃષ્ણ ભગવાનની પૂજા કરું તો મને ડર લાગે, મને ખોટું લાગે, પેલા ભગવાનને ખોટું લાગી જશે, તો એવો સંશય મારામાં હતો, બરાબર. પરંતુ હવે મારો એ સંશય દૂર થઈ ગયો છે, બરાબર ને. હવે મને ખબર પડી ગઈ છે કે મારે શું કરવાનું છે, કોની પૂજા કરવાની છે, કેવી રીતે કરવાની છે, મારો અલ્ટિમેટ ગોલ શું છે, મારે ક્યાં આવવાનું છે. તો હવે હું એ પ્રમાણે કર્તવ્ય મારું કરીશ, બરાબર ને. તો એના માટે હું તૈયાર છું, બરાબર. એવો એ ઘડી અર્જુનજી કહે છે ને આપણે પણ એવી જ રીતે કરવું જોઈએ. તો 45 મિનિટના અર્જુનના કૃષ્ણ સાથેના સંવાદમાં અર્જુન યુદ્ધ કરવા સજ્જ થયા, બરાબર. 18 દિવસના અધ્યાય, બરાબર. 45 મિનિટનો જ આ સંવાદ હતો અર્જુન અને શ્રી કૃષ્ણ વચ્ચે. આપણે કેટલા દિવસ ચલાવ્યો? 18 દિવસ. તો 18 દિવસ પછીના જે આ સંવાદ છે એના પછી આપણે પણ જે જગ્યાએ છીએ, જે પોઝિશનમાં છીએ, એ પોઝિશનમાં ભગવાન કૃષ્ણનું આપણે સાધન બનીને ભગવાન માટે આપણે કર્તવ્ય આપણું જે છે એ કર્મ કરીને આપણે પણ શું કરવાનું છે, સજ્જ થવાનું છે, બરાબર. સજ્જ થવા માટે આપણો હથિયાર શું છે, બોલો? કયું હથિયાર લઈને રણમાં ઉતરશો? રણ મેદાનમાં કઈ રીતે જશો? હરી બોલ, બરાબર ને. બરાબર ને. માળા લઈશું, હરે કૃષ્ણ મહામંત્રનું આપણે જાપ કરીશું, બરાબર ને. અને પોષણ સેના
શેનાથી મેળવીશું? પ્રસાદમથી, બરાબર ને? આપણા સૈન્યમાં કોણ છે? બોલો, આપણું સૈન્ય બળ એકલા તો લડી નહીં શકીએ ને, કોની સાથે રહેવું પડશે? હરિભક્તો સાથે, હરિબોલ, ગુરુજનો બરાબર. સાથે. વૈષ્ણવ સંઘ, હરિબોલ, અને ભક્તોનો સંઘ, વૈષ્ણવ સંઘ, રોજ શ્રવણમ કરવાનું. ભાગવતમના ક્લાસ તો આપણા ડેલી જ ચાલે છે, એમાં કોઈ દિવસ બ્રેક નથી હોતો. ભગવદ્ ગીતાના તો 18 દિવસ પછી બી બ્રેક હોય છે, બીજી બેચ ચાલુ થાય ત્યાં સુધીના. ભાગવતમમાં કોઈ દિવસ બ્રેક નથી હોતો, મંગળા આરતીમાં કોઈ દિવસ બ્રેક નથી હોતો, બરાબર ને? તો એના થ્રુ આપણે શું કરીએ? વૈષ્ણવ સંઘને પ્રાપ્ત કરીએ અને આપણે આ યુદ્ધ કરવા માટે સજ્જ થઈ જઈએ. તો હવે અહીંયા આગળ સંજયજી કહે છે કે આ પ્રમાણે મેં કૃષ્ણ તથા અર્જુન બંને મહાપુરુષોનો સંવાદ સાંભળ્યો. આ સંદેશ એટલો અદ્ભુત છે કે હવે મારા શરીર રોમાંચ થાય છે, રૂવાડા ઉભા થઈ ગયા છે એમના, બરાબર? આટલું બધું સાચું સાંભળ્યા પછી વ્યાસદેવની કૃપાથી હવે શું કરે છે? થેન્કફુલ થાય છે. કોને? તો કે વ્યાસદેવજી, કે જેના થકી એમને આ આંખો મળી હતી, દિવ્ય દ્રષ્ટિ મળી હતી, કે એમના પરમ ગુહ્ય સંવાદ, એ વ્યાસદેવની કૃપાથી મેં આ પરમ ગુહ્ય સંવાદ પ્રત્યક્ષ પણ યોગેશ્વર કૃષ્ણના મુખેથી અર્જુને કહેવામાં આવતો એ સાંભળ્યો છે. એટલે વ્યાસદેવને થેન્ક યુ કે છે. પછી કે છે, હે રાજા, જ્યારે હું કૃષ્ણ તથા અર્જુન વચ્ચે થયેલા આ અદ્ભુત તથા પવિત્ર સંવાદનું વારંવાર સ્મરણ કરું છું, ત્યારે પ્રતિ ક્ષણે હર્ષ વિભોર થઈ જાઉં છું, બરાબર? જ્યારે એને ફરીથી યાદ આવે છે ત્યારે એના અંદર એટલી જ ખુશી થાય છે, બરાબર? તો જ્યાં યોગેશ્વર કૃષ્ણ છે અને જ્યાં ધનુર્ધર અર્જુન છે, ત્યાં ઐશ્વર્ય, વિજય, અસાધારણ શક્તિ તેમજ નીતિ પણ નિશ્ચિતપણે રહે છે, એવો મારો મત છે. સંજયજી કે છે ને, તો આ બધું જોયું છે ને, આખું યુદ્ધ જોઈ નાખ્યું છે. શું કે છે? કે જ્યાં આગળ અર્જુન અને કૃષ્ણ, બરાબર, કે કોણ છે? એક શિષ્ય છે, શરણાગતિના રૂપમાં. આપણે કોણ છે? ભગવાનના શિષ્ય છે, આપણે ભગવાનના દાસ છે. ટોટલ શરણાગતિ ભગવાનની. અને શું કીધું છે? એટલે કે મારો મોહ દૂર થયો છે, કે તમે જ ભગવાન છો અને તમે જે કહો છો એ મેં કરવા માટે તૈયાર છું. તો જ્યારે આ પ્રકારની શરણાગતિ ભગવાનના અંદર જ્યારે આવશે ને પ્રકારે આપણે કામ કરીશું, તો ત્યારે અહીંયા આગળ કહે છે કે ત્યાં આગળ ઐશ્વર્ય, વિજય, અસાધારણ શક્તિ, બરાબર, તેમજ નીતિ નિશ્ચિતપણે ત્યાં હશે. એટલે આપણા જીવનમાં પણ આ લક્ષણો આવશે જ્યારે આપણે એ પ્રમાણે ભગવાનને શરણાગત થઈશું અને ભક્તિમાં આપણે આગળ વધીશું, બરાબર? તો અહીંયા આગળ જે સંજયજી છે, કોને થેન્કફુલ થાય છે? તો એ વ્યાસદેવજીને થેન્કફુલ થાય છે કે એમને આપેલી દિવ્ય દ્રષ્ટિથી એમને ભગવદ્ ગીતાનો આ જે સંવાદ છે એ સાંભળવા મળ્યો, બરાબર ને? તો આપણને કોના દ્વારા સાંભળવા મળ્યો? આપણને શ્રીલા પ્રભુપાદ દ્વારા, આચાર્ય પરંપરા આપણી જે છે, ગુરુ પરંપરા, એના દ્વારા. પ્રભુપાદ ના હોત તો આપણને અત્યારે આ સાચું ખરેખર ભગવાન શું કહેવા માંગે છે આપણને ખબર જ ના પડતી. એનાથી આગળ નામનિષ્ઠા દાસ પ્રભુજી, બરાબર, કે એમને આ 18 દિવસનો કોર્સ એ રીતે ડિઝાઇન કર્યો, એ પ્રકારની પીપીટી બનાવીને આપણની સમક્ષ મૂકી, ત્યારે આપણને ખબર પડી. તો એ પણ શું કહેવાય, બહુ થેન્કફુલ છે આપણે એમના, કે એમના વગર આપણને આ જ્ઞાન મળ્યું ના હોત, બરાબર? પછી અહીંયા આગળ જેટલા પણ આ ટીમના પાછળ જે લોકો છે, કો હોસ્ટની સેવા આપે છે, કેટલા બધા છે, બરાબર ને? એડમિનની સેવા આપે છે, એ બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ, કે જેમના કારણે આપણે રોજ એક જ સમયે 1 કલાક માટે કેટલી બધી તમને લિંક શેર કરે, કેટલા બધા ડાઉટ ક્લિયર કરાવે તમને, પછી તમારી ક્વિઝના અંદર કોઈ પ્રોબ્લેમ હોય તો એ તમને ક્લિયર કરાવે, કેટલી બધી વસ્તુઓ તમને ક્લિયર કરાવે. તો એના માટે પણ અહીંયા જે એક પ્લેટફોર્મ પર આપણે સૌ ભેગા મળી અને ભગવાનના જે આ વાતો છે એની ચર્ચા કરી, તો એનો પણ શ્રેય એ લોકોને પણ જાય છે, કે એ લોકોને પણ આપણે ધન્યવાદ કહીએ છીએ કે એમના લીધે આપણને આપણો જે અલ્ટિમેટ ગોલ છે એ આપણને જાણવા મળ્યો, બરાબર? તો લાઈફ લેસન શું છે ભગવદ્ ગીતાના? શું શીખવે છે? કે જો કૃષ્ણ તમારી સાથે હોય તો તમે જીવનમાં હંમેશા જીતી જશો, બરાબર? ભગવાન કૃષ્ણને હંમેશા પ્રાર્થના કરવાની, ભગવાન તમે મારી સાથે રહેજો. અને ભગવાનને સાથે રાખવા માટે શું કરવાનું આપણને ખબર છે, બરાબર? બધાને ખબર છે. તો આ બીજું શું છે? કે આપણે આત્મા છીએ, શરીર નથી. ભગવાન કૃષ્ણ છે ને સર્વોચ્ચ વ્યક્તિત્વ છે. પૂર્ણતા પ્રાપ્ત કરવા માટે ભક્તિમય સેવા એ શ્રેષ્ઠ પ્રક્રિયા છે, બરાબર? ભક્તિ નહીં કરીશું આપણે તો આપણે આગળ કઈ જ કરી શકીશું નહીં. ઘણા બધા લોકો કે શું ભક્તિ કરવાની જરૂર છે, અને ભગવાન તો કહેતા નથી કે તમે મારી ભક્તિ કરો. ભગવાન તો આપણા હૃદયમાં છે, પણ ભક્તિમય સેવા કરીશું તો જ આપણી ભક્તિના અંદર રુચિ વધશે. શ્રેષ્ઠ પ્રક્રિયા છે. માટે આપણે ડોન્ટ વેસ્ટ યોર ટાઈમ, હે ને? સમયને વ્યર્થ નથી કરવો અને જપ કરવાનું છે. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, અને ખુશ થવાનું છે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યૈવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવવૃંદ की जय, श्रीला प्रभुपाद की जय, श्रीला गुरु महाराज की जय, भगवत गीता की जय, भागवतम की जय. हरे कृष्णा कृष्ण कृष्ण हरे हरे, हरे हरे, हरे राम राम हरे हरे राम, राम